हरे हरे राम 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 हरे राम हरे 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 कृष्ण हरे हरे कृष्ण हरे कृष्ण हरे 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 कृष्ण राम राम हरे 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 राम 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 हरे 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 कृष्ण हरे राम कृष्ण हरे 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 राम हरे राम हरे राम राम कृष्ण हरे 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 कृष्ण कृष्ण हरे कृष्ण हरे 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 राम राम हरे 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 कृष्ण हरे हरे कृष्ण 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 हरे कृष्ण हरे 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 राम राम हरे राम राम हरे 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 कृष्ण हरे राम राम हरे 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 कृष्ण हरे हरे राम हरे हरे कृष्ण हरे राम राम हरे कृष्ण कृष्ण हरे राम हरे कृष्ण कृष्ण हरे राम हरे राम कृष्ण हरे कृष्ण हरे राम हरे कृष्ण हरे राम हरे राम हरे राम हरे कृष्ण हरे हरे कृष्ण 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 हरे राम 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 हरे हरे कृष्ण हरे हरे कृष्ण कृष्ण हरे कृष्ण हरे राम हरे हरे कृष्ण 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 राम हरे कृष्ण हरे कृष्ण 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 हरे हरे कृष्ण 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 हरे राम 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 हरे कृष्ण हरे कृष्ण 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 हरे कृष्ण हरे कृष्ण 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 हरे राम राम हरे हरे कृष्ण हरे हरे कृष्ण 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 हरे कृष्ण हरे हरे कृष्ण राम कृष्ण हरे कृष्ण राम हरे राम राम कृष्ण राम कृष्ण हरे कृष्ण हरे राम हरे राम हरे राम हरे कृष्ण हरे कृष्ण हरे कृष्ण कृष्ण हरे कृष्ण कृष्ण हरे राम हरे कृष्ण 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 हरे राम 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 हरे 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 कृष्ण हरे राम हरे कृष्ण हरे कृष्ण हरे कृष्ण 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 हरे राम हरे कृष्ण हरे कृष्ण कृष्ण राम हरे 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 कृष्ण कृष्ण हरे कृष्ण हरे राम राम हरे कृष्ण हरे कृष्ण हरे कृष्ण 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 हरे कृष्ण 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 हरे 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 कृष्ण हरे कृष्ण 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 हरे हरे राम हरे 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 कृष्ण हरे कृष्ण राम कृष्ण हरे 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 कृष्ण हरे कृष्ण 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 हरे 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 कृष्ण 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 हरे લગભગ બધાની થઈ ગઈ હશે. हरे राम બાકી હોય એમ પૂરું કરી લેજો. हरे થેન્ક યુ વેરી મચ. हरे राम આનંદ આવ્યો બધાના મોંએથી હરિનામ સાંભળીને. મને લાગતું હતું કે આ થોડું કેવસ થાય પણ એ ઉલટું સારું થાય છે. જેવી રીતે ટેમ્પલમાં આડું કરી દે ને સવારના મંગળા આરતી પછી કેવી રીતે થતું હોય એવી રીતે લાગે. ચારે બાજુ હરે કૃષ્ણ હરે કૃષ્ણ આડું રામ હરે રામ રામ હરે હરે. વન્ડરફુલ. આપણે હવે ઓડિયો ઓન સાથે જ માળા કરીશું. ધેટ્સ વન્ડરફુલ. રિયલી બહુ મજા આવે. યસ. અને આજે જેમને વિડીયો ઓન સાથે માળા કરેલી છે, ઓડિયો તો ઘણા બધાએ ઓન રાખ્યો તો વિડીયો ઓન સાથે માળા કરેલી છે એમનો ખૂબ ખૂબ આભાર. સીવી વ્યાસ પ્રભુ, જયશ્રી માતાજી, લલિત કુમાર વેદ પ્રભુ, નીલમ રાવલ માતાજી, નીલા પરમાર માતાજી, તેજસ પ્રભુ, હિતાંશી માતાજી, હેતલ દવે માતાજી, મૃદુલા ભટ્ટ માતાજી અને ફોર ધ ટાઈમ બિંગ આરતી માતાજીના ડોટર પણ હતા. સો યંગ. યસ. બહુ જ સરસ. જોઈને ખૂબ આનંદ થાય અને સાંભળીને તો આનંદ બેવડો થઈ જાય. સો બહુ સરસ. થેન્ક યુ વેરી મચ. તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. આપણે આજે 24 જણા હતા આઈ થિંક એવરેજ શરૂઆત કરી એન્ડ સુધીમાં. અત્યારે તો 29 છે પણ ઇટ વોઝ 24. સો દેટ ઇઝ વન્ડરફુલ. ટુ વન્ડરફુલ. આઈ મીન જેમ જેમ આપણે અધ્યાયમાં આગળ જઈએ એમ એમ જપ કરતા વખતે માણસો વધે તો એ ખરેખર એમ કહેવાય કે આપણે જે આ 18 દિવસની ગીતાનો સાર છે એ પકડી રહ્યા છીએ. એક ઇસેન્સ, બે જ ઇસેન્સ છે 18 દિવસમાં. એક તો શ્રી કૃષ્ણ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર છે અને બીજું કે આપણે
હરિનામ કરવું જોઈએ. દેટ ઇઝ ધ 2 મેજર આઉટકમ્સ જે આપણે લેવા જોઈએ. સો તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. ક્વિક રિકેપ કરી લઈએ, બરાબર? પહેલા અધ્યાયથી લઈ અને આપણે રિકેપ ચાલુ કરીએ. ઓકે, પહેલા અધ્યાયમાં કૃષ્ણજીને અચ્યુત કહેવામાં આવ્યા છે. અચ્યુતનો મતલબ શું છે? હરે કૃષ્ણ. હેન્ડ રેસ કરજો, ચેટ બોક્સમાં લખજો. એ ક્યારે ચૂકતા નથી. એક મિનિટ હેન્ડ રેસ કરજો અથવા ચેટ બોક્સમાં લખજો. યસ, લલિત કુમાર વેદ પ્રભુ. હરે કૃષ્ણ. અનમ્યુટ કરો. હા, ચ્યુત ન થાય એવા દૃઢ નિશ્ચય, અને પોતાના નિશ્ચયમાં અડગ. અને કેમાં ખાસ કરીને જેને કહેવાય ડગી ન જાય? કયા કાર્યમાં તો ક્યારેય ન ડગે? ભક્તિ માર્ગમાં. ભક્તિ માર્ગમાં પણ હજી બી થોડું મારે સ્પેસિફિક એકદમ પરફેક્ટ સાંભળવું છે. હરે કૃષ્ણ. મેં આય પ્રભુજી. સંસારના કોઈ પણ કાર્યમાં નહીં. પોતાના સેવકની પેલી સેવા કરવામાં, પોતાના ભક્તોની સેવા કરવા માટે. ભક્તની સેવા કરવામાં. ભક્તની સેવા કરવામાં. સો એ ક્યારેય ડગતા નથી. આપણે ગયા વખતે તો બહુ ડિટેલમાં 2-3 વખત આ કેસી ઠેસને વાત કરેલી હતી કે ભક્તના કામ માટે તો એ આવે ને આવે જ, અને ટાઈમથી પહેલા આવી જાય. આપણે નરસિંહ મહેતાનું પણ વાત પેલી કરી હતી ને, મારી હુંડી સ્વીકારો મહારાજ રે સાંભળા ગીરધારી. હુંડી લખે છે ને તોય ત્યાં દ્વારિકામાં શેઠ બનીને, સામળસા શેઠ બનીને હુંડી સ્વીકારે છે ને પૈસા આપી દે છે. સો જોરદાર. ભક્તના એમાં કદી ડગતા નથી. સો દેટ ઇઝ અચ્યુત કહેવાય છે. ઓકે, તો આ ચેપ્ટર 1માં ધીસ ઇઝ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પાર્ટ કે ભગવાનને અચ્યુત કહીને બોલાયા છે. ઓકે, આ વખતે આપણે એક પોઈન્ટ નથી લીધો. અર્જુનને કેટલા નામથી ભગવાન બોલાવે છે, અને ભગવાન અર્જુનને કેટલા નામથી બોલાવે છે આખી ભગવદ ગીતામાં? ગઈ વખતની નોટ વાળા જે છે ને, જેમને નોટ બનાવી છે ને, એ બોલી શકે. હરે કૃષ્ણ. 68 નામથી પ્રભુને બોલાવે છે અને અર્જુનને 23 નામ. હરી બોલ. વેરી ગુડ. બહુ સરસ વાત. આનંદ થાય ખરેખર. બહુ સરસ. 68 નામથી, અલગ અલગ 68 નામથી અર્જુનને બોલાયા. અને પાછું એવું પરફેક્ટ ને કે જ્યારે જે સીન બન્યો હોય ને એ જ પ્રમાણેનું નામ બોલે. કેસી નિસુદન કહે તો એ જ કે ભાઈ કેસી નામના દૈત્યને માર્યો હતો, અને મારો અંદરનો જે સંશય છે એ પણ દૈત્ય છે. તો એવી રીતે. તો 68 અને 23. યસ. વન મોર પોઈન્ટ પહેલા અધ્યાયમાંથી. ઓકે, અર્જુન જે છે એ ન લડવાનું કહે છે, એના 5 કારણો. આ ઇમ્પોર્ટન્ટ છે, એટલા માટે આને આપણે ફરીથી લઈએ છીએ. અને આઈ વુડ લાઈક ટુ લિસન ફ્રોમ સમબડી હુ ઇઝ ફ્રોમ ધીસ બેચ ઓનલી. આ જ બેચમાંથી હોય એ વ્યક્તિ, પહેલાની બેચમાં ના હોય એવી વ્યક્તિ જવાબ આપે તો ઇટ વિલ બી ગ્રેટ. ઓકે, અમિત સોલંકી પ્રભુ તો છે જ, જુઓ તૈયાર. વેરી નાઇસ. હુ એલ્સ? જલ્દી. લલિત કુમાર વેદ પ્રભુ. અચ્છા, પહેલાની બેચના તો બધાએ હાથ ઊંચા કરવા જોઈએ. ઓકે, 1 2 3. પરેશ શાહ પ્રભુ અને મૃદુલા ભટ્ટ માતાજી. ઓકે, બંને અનમ્યુટ કર્યું છે, એટલે તમારે ખરેખર બોલવાનું છે કે તમે એમ જ અનમ્યુટ કર્યું છે? હરે કૃષ્ણ. ઓકે, યસ. અગર કોઈને ના બોલવાનું હોય તો આપણે અમિત સોલંકી પ્રભુને કહીએ. યસ, અમિત પ્રભુ. હરે કૃષ્ણ. બોલો, 5 કારણ બોલી જાઓ. હા, એના કારણો હતા કરુણા, આનંદ નથી, પાપ, કૌટુંબિક પરંપરા અને અનિશ્ચિતતા. 2.6. પરફેક્ટ. ઓકે, ડન. નેક્સ્ટ ક્વેશ્ચન ફોર ઓલ્ડ બેચ કે ભગવદ ગીતાને 2 શબ્દોમાં કેવું હોય તો શું કહી શકાય? કાલે હું એકવાર બોલ્યો હતો, એટલે પ્લીઝ જલ્દી બોલી જાઓ. આમાં તો રાહ જ ના જોશો મારી અનમ્યુટ કરવાની. ભગવત શરણાગતિ. યસ, ભગવત શરણાગતિ. ભગવત શરણાગતિ. હરે કૃષ્ણ. યસ, હરે કૃષ્ણ. પરફેક્ટ. ભગવત શરણાગતિ એટલે શરણાગતિ આપણે લઈએ તો આપણું કામ થઈ જાય. તો એટલી ભગવદ ગીતા આપણને વધારે જાણવા મળે, જેટલી શરણાગતિ વધે એટલી. પરફેક્ટ.
Bhagavad Sharanagati is only 2 words within which you can describe Bhagavad Gita. Okay. Okay, જવાબો ટેક્સ્ટ બોક્સમાં બી મને આવ્યા છે, તો પીપલ આર રાઈટ. નીલમ રાવલ માતાજી છે, ઓકે, હિતાંક્ષી માતાજી, ઓકે ફાઇન. તો ભગવત શરણાગતિ, ઓકે, શરણાગતિનો શ્લોક ગઈ વખતે આપણે જયશ્રી માતાજી પાસે બોલાવ્યો હતો. એનીબડી એલ્સ કેન ટેલ ધેટ શ્લોકા અધર દેન જયશ્રી માતાજી? શરણાગતિનો શ્લોક જે અર્જુન બોલે છે અને જેનાથી અર્જુનજી શરણાગતિ સ્વીકારી લે છે, અને આપણને એ શ્લોક બહુ જ જેને કહેવાય કે યાદ રાખવા લાયક શ્લોક છે. યસ જિગ્નેશ પ્રભુ, વિડીયો ઓન કરીને બોલશો? યસ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. કાર્પાણ્ય દોષોપહત સ્વભાવ પૃચ્છામિ ત્વામ ધર્મ સમૂઢ ચેતા યત્શ્રેયસ્યાત્મે સ્થિતં બ્રૂહિ તન્મે શિષ્યતે હમ સાધી મામ ત્વામ પ્રપન્નમ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તમને યાદ રહી ગયો જિગ્નેશ પ્રભુ શ્લોક? યસ પ્રભુજી, મેં બીજા અધ્યાયના ઘણા બધા શ્લોક કર્યા છે. ઓ વાહ, વેરી નાઇસ. બીજા અધ્યાયના ઘણા બધા કર્યા છે ને, આજે આવશે. ચલો હું તમને એમાંથી કોઈ પૂછું. 11મો, 12મો, 12મો, 13મો, 14મો, 22, 23, 24. ઓ વાહ. એ પેલી દિશા માતાજી, પેલી એપ આપણે મૂકી નથી નહીં આ વખતે ગ્રુપમાં? પેલા નથી મૂકી. મૂકી દઈશ પ્રભુજી. વેરી ગુડ. તો જિગ્નેશ પ્રભુએ આટલા બધા શ્લોક ક્લિયર કરી નાખ્યા. બહુ બધા અવાજ આવે. બહુ અવાજ છે, બહુ જ અવાજ. આઈ ડોન્ટ નો, યુ શુડ હેવ ટુ મ્યુટ. ઓકે ફાઇન. બીજો અધ્યાયમાં તો હું શરણાગતિથી આગળ કંઈ લેવું નથી, કારણ કે 5 પ્રશ્નોના ભગવાન જવાબ આપી દે છે. ત્રીજા અધ્યાયનું નામ શું છે? હરે કૃષ્ણ. નેમ ઓફ ધ 3rd ચેપ્ટર? કર્મયોગ. કર્મયોગ. ઓકે. કૃષ્ણ ભાવના ભાવિક કર્મ આપણે 5માં આવશે. ઓકે. ચોથા અધ્યાયનું નામ શું છે? દિવ્ય જ્ઞાન. દિવ્ય જ્ઞાન. ઓકે. હા, ચેટ બોક્સમાં પણ જવાબ આવે છે, સાચા છે હિતાંક્ષી માતાજી. ઓકે, દિવ્ય જ્ઞાન. 5મા અધ્યાયનું નામ શું છે? કર્મયોગ. કૃષ્ણ કર્મયોગ. ભાવના મુક્તિ. 6ઠ્ઠા અધ્યાયનું નામ શું છે? ધ્યાન યોગ. ધ્યાન યોગ. 7મા અધ્યાયનું નામ શું છે? પરમેશ્વરનું જ્ઞાન. જ્ઞાન વિજ્ઞાન. જોયા વગર બોલવાનું હો બધાએ. 8મા અધ્યાયનું નામ શું છે? ભગવત પ્રાપ્તિ. 8માનું ભગવત પ્રાપ્તિ. અક્ષર બ્રહ્મ યોગ ને ભગવત પ્રાપ્તિ. ભગવત પ્રાપ્તિ. બરાબર. ચાલો એ શરૂઆત કરીએ હવે આપણે. ઓકે, ભગવત પ્રાપ્તિ હિતાંક્ષી માતાજી. બરાબર છે. લેટ અસ સ્ટાર્ટ. સો ઇટ વોઝ અ ક્વિક રિકેપ. આપણે આ રીતે થોડું રિકેપ કરીશું તો ગુડ. હા, મારી સ્ક્રીન દેખાય છે દિશા માતાજી? હરે કૃષ્ણ. યસ પ્રભુજી. ઓકે. Here we are, chapter 8, Akshara Brahma Yoga. Okay. બહુ સરસ આજનો અધ્યાય છે. ઘણું બધું જાણવા મળે છે. અક્ષર બ્રહ્મ યોગ, પરમાત્માની પ્રાપ્તિ. ઓકે. જગન્નાથજી, બલદેવજી, સુભદ્રાજી કી જય. તો અહીંયા આગળ આપણે જોઈ રહ્યા છીએ કે અક્ષર બ્રહ્મ, પરમ પરમેશ્વર કોણ છે? રાઈટ. જગન્નાથજી, બલદેવજી, સુભદ્રાજી ના દર્શન છે. જ્યારે જગન્નાથજીની રથયાત્રા નીકળે, તમારામાંથી કોઈ એવો સદભાગી છે? એ આપણે એક પાર્ટિસિપન્ટ છત્તીસગઢના પણ હતા આઈ થિંક. તો એ કોઈએ આમાં રથયાત્રામાં પુરીમાં ભાગ લીધેલો છે? મે નોટ બી રાઈટ. અચ્છા, કાંઈ નહીં, પોતાના ગામની રથયાત્રામાં ભાગ લીધેલો છે? હરે કૃષ્ણ. યસ યસ. યસ પ્રભુજી. યસ પ્રભુ. જિગ્નેશ પ્રભુ. અમદાવાદ. આશીષ પ્રભુ. અમદાવાદ. સુરત. યસ. અમદાવાદ. ઇસ્કોનની. વાહ, બહુ સરસ, બહુ સરસ. તો રથયાત્રા બહુ જ પાવન પ્રસંગ છે, અને શીલા પ્રભુપાદે આખા વર્લ્ડના ગામે ગામ, હવે તો ન્યુયોર્ક બોલો કે લંડન બોલો કે જાપાનમાં પણ ઓફ લેટ દે હેવ સ્ટાર્ટેડ, ઓસ્ટ્રેલિયા, એવરીવેર રથયાત્રા ચાલે છે. તો એ શું છે? આપણે શું કામ આ જે છે આ સમજવું જોઈએ? આ અધ્યાય આપણે એના ઉપર આવશું. અત્યારે આ ચિત્ર તમે તમારા મગજમાં અંકિત રાખજો.
આ જગન્નાથજીનું જે પુરીનું મંદિર છે, શ્રી મંદિર કહેવાય છે, એના દર્શન છે. બહુ જ અદ્ભુત દર્શન છે. ઓકે, 8.1 અર્જુન ઉવાચ કિમ તદ બ્રહ્મ કિમ અધ્યાત્મમ કિમ કર્મ પુરુષોત્તમમ અધિભૂતમ ચ કિમ પ્રોક્તમ અધિદૈવમ કિમ ઉચ્યતે. અર્જુન ભગવાનને પહેલા બે શ્લોકમાં 8 પ્રશ્નો પૂછે છે. પેલું આ જુઓ, આખું સાયન્સ છે ને, સમજવા જેવું છે કે જિજ્ઞાસા બહુ મહત્વની છે. જે વેદાંત સૂત્રનું પહેલું સૂત્ર, અથાતો બ્રહ્મ જિજ્ઞાસા. જયારે પહેલા ગુરુકુળમાં બાળક જાય તો એના મગજમાં જેને કહેવાય ને કે ઠોકીને બેસાડી દે, જિજ્ઞાસા, યુ મસ્ટ હેવ ક્યુરિયોસિટી. તારામાં જિજ્ઞાસા હોવી જ જોઈએ કે હું અહીંયા શું કામ આવ્યો. તારામાં જિજ્ઞાસા હોવી જ જોઈએ કે બ્રહ્મ શું છે, પરમાત્મા શું છે, ભગવાન શું છે. એટલે આ બેસિક ફાઉન્ડેશન છે આપણા આધ્યાત્મિકતાનું કે સનાતન ધર્મનું. જિજ્ઞાસા, યુ મસ્ટ હેવ ક્વેશ્ચન. અને પ્રશ્ન એના માટે નહીં કે પોતાનું જ્ઞાન બતાવવા માટે, પ્રશ્ન એના માટે નહીં કે જે ગુરુ હોય એને નીચા દેખાડવા માટે, પ્રશ્ન એના માટે કે મારા માટે જીવન મરણનો સવાલ છે આ બધા પ્રશ્ન. અને ભગવાને આગલા 7મા અધ્યાયના છેલ્લા 2 શ્લોકમાં આ બધા શબ્દો બોલ્યા છે. એટલે અર્જુનજી આપણા માટે પકડી લે છે. અને જિજ્ઞાસા કરવી એ બેસિક છે. મને એ શ્લોક કોણ કહેશે? આઈ થિંક ધેટ વોઝ ચેપ્ટર 4. યસ, કે આપણે ગુરુ પાસે જઈને જિજ્ઞાસા કરવી જોઈએ અને પ્રશ્ન પૂછવા જોઈએ. તો એ પદ્ધતિવાળો શ્લોક આખો બોલવાનો છે. કોણ બોલી જશે? હરે કૃષ્ણ. બહુ જ ઇમ્પોર્ટન્ટ શ્લોક છે, જોયા વગર. if somebody can do without saying, it's fine, or otherwise join. ચાલો ચાલો ચાલો. હરે કૃષ્ણ. વેરી ઇમ્પોર્ટન્ટ શ્લોક. કારણ કે આમાં 8 પ્રશ્નો પૂછે છે અર્જુન. પ્રશ્ન પૂછવાનું મહત્વ છે. એટલે ભગવાન બી એવું આંધળી શ્રદ્ધા કરવાનું નથી કહેતા. તમે પ્રશ્ન પૂછો, તમે જવાબ લો અને પછી તમે કન્વિન્સ થાઓ. એટલે એનાલિટિકલ માઇન્ડ હંમેશા રાખવાનું છે, આંધળી શ્રદ્ધા મૂકવાની નથી. કયો પ્રશ્ન, કયો શ્લોક છે? યસ પરેશ પ્રભુ, તમે અનમ્યુટ કર્યું છે? નથી. ઓકે, who else is there who can recite the shloka? દિશા માતાજી છે, કો-હોસ્ટ માતાજી. હરે કૃષ્ણ. ગુરુ પાસે જવાનું, પ્રણામ કરવાનો, સેવા કરવાની ને પ્રશ્ન પૂછવાનો. કયો શ્લોક છે? હરે કૃષ્ણ. નોબડી. મને લાગે છે કોઈક તો બોલશે. ચાલો ચાલો ચાલો. બીજો શ્લોક છે 4થા અધ્યાયનો, એવમ પરંપરા પ્રાપ્તિ. નંબર મારે જોવો પડશે. ના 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 ના. તદ્વિધિ પ્રણિપાતેન પરિપ્રશ્નેન સેવયા. ચાલો ચાલો ચાલો, આટલા સુધી બોલી નાખ્યું. હરે કૃષ્ણ. તદ્વિધિ પ્રણિપાતેન એટલે પ્રણામ કરવાનો, પરિપ્રશ્નેન એટલે પ્રશ્ન કરવાનો, સેવયા એટલે સેવા કરવાની. આ 3 વસ્તુ કરવાની. ઉપદેક્ષ્યંતિ તે જ્ઞાનમ. ચાલો ચાલો ચાલો. હજી નહીં મળ્યો? હવે તો મળવો જોઈએ. બોલો અશોક પ્રભુ. કૃષ્ણ. બોલો હરે કૃષ્ણ. બોલો અમિત પ્રભુ. ઉપદેશ્યંતિ તે જ્ઞાનમ જ્ઞાનીનસ્તદસર્ન. હા, કેટલામો શ્લોક છે? 30. ચોથા અધ્યાયમાં 34 નંબર. હા, ચોથા અધ્યાયનો 30મો છે. 34 છે. હા, તદ્વિધિ પ્રણિપાતેન પરિપ્રશ્નેન સેવ્યા ઉપદેક્ષ્યંતિ તે જ્ઞાનમ જ્ઞાનીનસ્તત્વદર્શિન. એટલે આ યાદ રાખવાની જરૂર છે. બરાબર, કે ગુરુને એપ્રોચ કરવો બહુ જ જરૂરી છે. આપણા જ્ઞાનની શરૂઆત ત્યારે જ થાય કે જ્યારે આપણે ગુરુ લઈએ. ઇટ ઇઝ જસ્ટ અ સ્ટાર્ટ. આધ્યાત્મિક જીવનનું પહેલું પગલું જ ગુરુ બનવાથી થાય. ભક્તિ રસામૃત સિંધુમાં રૂપ ગોસ્વામી કહે છે કે આધ્યાત્મિક જીવનની શરૂઆત ગુરુને સ્વીકારવાથી થાય. અને ગુરુને સ્વીકારવાથી એટલે આપણે એમ સમજીએ કે આપણે ગુરુને એક્સેપ્ટ કરી લઈએ તો બરાબર થઈ ગયું. પણ એવું નહીં, ગુરુએ પણ આપણાને સ્વીકારવા જોઈએ. એટલે વાઇસે વર્ષા પ્રોસેસ છે. તમે જઈને એમ કહો કે તમે મારા ગુરુ તો ચાલે, પણ ગુરુ કહે કે ભાઈ તારું તો લેવલ જ નથી. હું જઉં તો કે ભાઈ ધર્મેશભાઈ તમારું કોઈ તમારું મનનો ઉપર કંટ્રોલ નથી, તમે ભગવાનનું નામ નથી લેતા, તમે યોગ્ય રીતે તમારા જીવનની ફરજો નથી અદા કરતા, એટલે તમને ના સ્વીકારી શકું. તો પછી હું એમને ગુરુ માનું પણ એ મને શિષ્ય ના માને તો એવું ચાલે જ નહીં ને. બંનેની વચ્ચે અરસપરસ એક્સેપ્ટન્સ હોવું જોઈએ. એક અલગ પદ્ધતિ છે, તમારા બધાના જાણ માટે કહી દઉં, એને રિત્વિક પદ્ધતિ કહે છે. રિત્વિક પદ્ધતિમાં એવું હોય કે એવું કે ભાઈ અમે
અત્યારના કોઈ માણસો ઉપર વિશ્વાસ નથી કરતા, કારણ કે કળિયુગ ચાલે છે. એટલે ભલે ગુરુ પરંપરા બરાબર, પણ પહેલા જે થઈ ગયા એમાંથી અમે વ્યક્તિને ગુરુ માનીએ, કારણ કે એ બહુ પ્રભાવશાળી હતા અને એમના બહુ બધા ફોલોઅપ હતા, તો એમને માનીએ. પણ અત્યારના કોઈની ઉપર વિશ્વાસ ના કરીએ તો આને ઋત્વિક પદ્ધતિ કહેવાય. શાસ્ત્રોમાં ક્યાંય આનો ઉલ્લેખ નથી. પણ જે ખરી પદ્ધતિ છે ગુરુ પરંપરા, જે બધા જ શાસ્ત્રો જેનું અનુમોદન આપે છે કે યુ મસ્ટ બી એબલ ટુ ફાઇન્ડ અ પર્સન, લિવિંગ પર્સન, જીવતો માણસ તમારે શોધવો પડે કે જે માણસને તમે બધી ચારે બાજુથી ચકાસી લો, એનું ભૂત ચેક કરી લો, ભૂતકાળ ચેક કરી લો, એનું વર્તમાન ચેક કરી લો, ભવિષ્યકાળ તો આપણને ખબર નથી, પણ બધું ચેક કરીને તમે નક્કી કરો. પણ એવો માણસ તમે શોધો અને શોધો જ કે જે તમને એમ લાગે કે ગુરુ બનાવવામાં યોગ્ય છે, અને એ વ્યક્તિ પણ તમારામાં યોગ્યતા સ્વીકારે. નહીં તો ગુરુ પ્રભુપાદ બહુ વાત કહે છે કે બિઝનેસ ગુરુસ બહુ જ છે કે થોડાક પૈસા આપો, તમને એક મંત્ર આપું તો તમારે ફલાણું કામ થઈ જશે, થોડાક પૈસા આપો, તમને એક મંત્ર આપું, તમારું આ કામ થઈ જશે. અને પ્રભુપાદ કે ઘણા તો એવા છે કે તમને એક મંત્ર આપે તમે જ ભગવાન બની જશો. તો એવા પણ ગુરુ ઓછા નથી, બરાબર. સો એવું નહીં, સાચા ગુરુ શોધવાના. અને એની પાસે જુઓ અર્જુન કેવા પ્રશ્ન કરે છે. ભગવાનની ઉપર એનો વિશ્વાસ તો ઓલરેડી છે, રાઈટ? એને ઓલરેડી ભગવાનને એક્સેપ્ટ કરી લીધા છે, શરણાગતિ લઈ લીધી છે, પણ છતાં પણ એ પ્રશ્ન પૂછે છે, હે ભગવાન, હે પુરુષોત્તમ, બ્રહ્મ શું છે, આત્મા શું છે, સકામ કર્મ શું છે, આ ભૌતિક જગત શું છે, અને દેવો શું છે? કૃપા કરી આ બધું મને સમજાવો. બોલો, હજી બીજો પ્રશ્ન જોઈએ આપણે. અધિયજ્ઞ કથમ કો અત્ર દેહેસ્મિન મધુસૂદન પ્રયાણ કાલે ચ કથમ જ્ઞેયોસી નિયતાત્મભી. હે મધુસૂદન, યજ્ઞના સ્વામી કોણ છે અને શરીરમાં કેવી રીતે રહે છે? વળી ભક્તિમાં પરોવાયેલા મનુષ્યો અંતકાળે આપને કેવી રીતે જાણી શકે છે? દેહેસ્મિન મધુસૂદન, અંતકાલે. અચ્છા જિજ્ઞેશ પ્રભુ, તમે કહેતા હતા તમે બીજા અધ્યાયના શ્લોક પાકા કર્યા છે ને. એક પેલો આપણો કેટલામો શ્લોક છે? 13મો છે. 13મો શ્લોક કયો છે? હરે કૃષ્ણ. દેહિનોસ્મિન યથા. એ બોલી બતાવો. ચલો, સરસ શ્લોક છે, આની સાથે મેળ ખાય છે. તો અવાજ આવે છે મારો? કારણ કે મારે કપાઈ આવે છે. તમને નથી આવતો અમારો? બરાબર આવે છે અમને તો. ઓકે, હું બોલું. દેહિનોસ્મિન યથા દેહે કૌમારમ યૌવનમ જરા તથા દેહાંતર પ્રાપ્તિ ધીર તત્ર ન મોહયતિ. બહુ ફાઇન. જય શ્રી માતાજી, તમને તો યાદ છે ને? યસ, યાદ છે પ્રભુજી, યાદ છે. ઓકે, ડન. દેહિનોસ્મિન યથા દેહે કૌમારમ યૌવનમ જરા તથા દેહાંતર પ્રાપ્તિ ધીર તત્ર ન મુહ્યતે. ધીર લોકો છે એ મોહાતા નથી. આમાં આપણે આગળ પણ ડિટેલમાં જોઈશું કે ધીર કોને કહેવાય. તો આ બધા 8 પ્રશ્નોમાંથી 7 પ્રશ્નોના છે ભગવાન બે જ શ્લોકમાં જવાબ આપી દે છે. ખટ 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 ખટ. સારો શિક્ષક કોને કહેવાય? 1 મિનિટ રાહ ના જોવે, ફટ દઈને એને ટુ ધ પોઈન્ટ જવાબ આપી દે. આનો આ. પેલાને આમ રોકાવું ના પડે. નહીં તો ઘણી વાર શું છે કે જિજ્ઞાસા મરી જાય, લાબુ કે ભગવાને ફટાફટ જવાબ આપી દીધો. પણ જે મેઇન પોઈન્ટ છે એના માટે ભગવાને આખો 8મો અધ્યાય લીધો. કયો? મૃત્યુ સમયે તમને કેવી રીતે જાણી શકાય? બહુ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે. કોને જાણવાના છે? જ્ઞેયોહી નિયતાત્મભી. તમને કેવી રીતે જાણી શકાય? બરાબર. મૃત્યુ સમયે ભગવાનને જાણવા જોઈએ, યાદ કરવા જોઈએ. એ મહત્વ તો અર્જુન સમજી ચુક્યા છે, પણ હવે કેવી રીતે એ કરી શકું એ પૂછે છે. શ્રી ભગવાન વાચ અક્ષરમ બ્રહ્મ પરમં સ્વભાવો અધ્યાત્મ ઉચ્યતે ભૂત ભાવોદ્ભવ કરો વિસર્ગ કર્મ સંનતિ. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરે કહ્યું અવિનાશી દિવ્ય જીવને બ્રહ્મ કહે છે. એટલે આપણે બ્રહ્મની આ બીજી વ્યાખ્યા જોઈ, બરાબર, કે આપણે જે છીએ, આપણો જે જીવ છે એને પણ બ્રહ્મ કહે છે. આની પહેલા આપણે બ્રહ્મ બીજે ક્યાંક બી યુઝ કર્યો હતો. શું છે? બોલો. ચાલો, બ્રહ્મ બીજે ક્યાં યુઝ કર્યો? હરે કૃષ્ણ. પૂર્વી માતાજી બોલો, તમે અનમ્યુટ કર્યું છે. સોરી પ્રભુજી, હું અત્યારે જ જોઈન થઈ. અચ્છા, એવું છે. જસ્ટ હમણાં જ. પહેલા એક ક્લાસમાં નહોતા? નહીં, હું સવારના બેચમાં છું એટલે. ઓકે. તો સવારની બેચમાં તો બતાવ્યું હશે ને બ્રહ્મ પરમાત્મા. ઓ માય ગોડ, હું તો ભૂલી ગયો. બ્રહ્મ પરમાત્મા અને ભગવાન. બ્રહ્મ એટલે આત્મા. બ્રહ્મ એટલે આત્મા, એ તો અહીંયા કીધું, પણ પેલું બ્રહ્મ શું હતું?
પેલું બ્રહ્મ શું પરમાત્મા. હતું? બ્રહ્મ પરમાત્મા ભગવાન વાળા બ્રહ્મ શું હતું? એ જે માયાવાદીઓ જે બ્રહ્મ માટે જે ઓલું કરે હા, છે, એ શું છે? હા એના માટે એટલે એક જાતનો પ્રકાશ છે ભગવાનની જે હા. યોગમાયા શક્તિથી, જે ભગવાન Yes, આવૃત yes. છે એની યોગમાયા શક્તિથી, એટલે એ લોકો ત્યાં સુધી જ પહોંચી શકે છે એના એ પ્રકાશ સુધી. એટલે હા, એ લોકો એવું કે છે કે બસ આ જ ભગવાન છે, પ્રકાશ. પરફેક્ટ. તો એ બ્રહ્મ ની વ્યાખ્યા હતી અને આ બ્રહ્મની વ્યાખ્યા છે, બરાબર? એટલે ભાગવતમમાં જે ભગવાનને ગોડ રિયલાઇઝેશનના જે 3 સ્ટેજ કયા છે, એમાં પહેલું સ્ટેજ છે બ્રહ્મ છે. એટલે એમાં ભગવાનના શરીરનો પ્રકાશ છે એને બ્રહ્મ કહે છે, બરાબર? અહીંયા આગળ ભગવાન કહે છે કે જીવને પણ બ્રહ્મ કહેવાય. એટલે આપણે પણ આપણી અંદર જે જીવ છે એને પણ બ્રહ્મ કહેવાય, કારણ કે એવું કેવો છે? અવિનાશી છે અને દિવ્ય છે. ભગવાનનો અંશ છે એટલે અવિનાશી છે અને દિવ્ય છે. તેના સનાતન સ્વભાવને આધ્યાત્મ, એટલે સનાતન સ્વભાવ, આપણો જેવો તેવો સ્વભાવ નહીં. અહીંયા આગળ કંઈક વ્યસન કરવાનો સ્વભાવ પડી ગયો હોય આપણો, તેને અધ્યાત્મ કહેવાય નહીં, બરાબર? રોજ સવારે ઉઠીને ડેફિનેટલી ચા જોઈતી જ હોય તો એ સ્વભાવ મારો અધ્યાત્મ કહેવાય? ના કહેવાય, કારણ કે હું જન્મ્યો ત્યારે એ મારો સ્વભાવ નહોતો, બરાબર? હું મરી જઈશ પછી પણ મારો આત્માનો એ સ્વભાવ રહેશે નહીં. પછી કોઈ પણ યોનિમાં જન્મ મળે, બરાબર, તો એ યોનિમાં કંઈક પછી થોડી કંઈક એ વ્યસન યાદ આવવાનું છે, નથી આવવાનું, તો એને અધ્યાત્મ ના કહેવાય. સનાતન સ્વભાવ, જીવનો સનાતન સ્વભાવ શું છે? વોટ ઇઝ ધ એટર્નલ કેરેક્ટર ઓર એટર્નલ નેચર ઓફ ધ સોલ? જીવનો સનાતન સ્વભાવ છે કે ભગવાનનો એ પાર્ટ અને પાર્સલ છે, બરાબર ને? તો એ નાતે એને શું કરવું જોઈએ? હરે કૃષ્ણ. એને જીવે શું કરવું? એને ભગવાનની સેવા કરવી જોઈએ. યસ, હા, સોરી, તમે કીધું મે આઈ. ઓકે, ઓકે, ફાઇન. અરે જય પ્રભુ પણ આવ્યા છે આજે તો. હરે કૃષ્ણ, જય પ્રભુ. ઓકે, એમનું માઇક ચાલુ છે ખાલી, પણ અવાજ નથી આવતો. ફાઇન. પછી આગળ કીધું જીવોના ભૌતિક. હરે કૃષ્ણ. ઓકે માતાજી, હરે કૃષ્ણ. મને ખ્યાલ નહીં આવ્યો કે અમારા વિશે વાત કરતા હતા એટલે. ઓકે, ઓકે. નહીં, બહુ ટાઈમે તમને જોયા એટલા માટે. રાઈટ, વી આર ટ્રાઇંગ કે અમે આવીએ પણ સમહાઉ એકદમ મેળ નથી પડતો, એટલે જ્યારે ટાઈમ મળે એટલે ઓન કરી દઈએ. હા, બહુ સરસ. ગઈકાલે જ મેં યાદ કર્યા હતા તુલસીમાં પાણી ચડાવવા મુદ્દે. મેં કીધું એકવાર મેં ફોન કર્યો તો ત્યાં આગળ ટેક્સાસમાં બી એ તુલસીમાં જળ ચડાવી રહ્યા હતા. That is how I remember you. Thank you for joining, Mataji. Thank you for remembering us. My pleasure. Yes. So જીવોના ભૌતિક શરીરોનો વિકાસ થવાની પ્રક્રિયા સાથે સંકળાયેલા કાર્યને કર્મ અથવા સકામ કર્મ કહેવાય. આપણે કર્મના પ્રકાર જોયા હતા, 4 પ્રકારના કર્મ. ચાલો બોલી દો, કયા કયા કર્મ હતા? 1 મિનિટ હો, હું કહી દઉં. વાહ, જો તૈયાર છે, 2, 3, 4 જણાએ અનમ્યુટ કરી દીધું છે. વેરી નાઇસ. આરતી માતાજી બોલો, તમે બોલ્યા નથી 2-3 દિવસથી. કર્મ, વિકર્મ, અકર્મ. વિકર્મ, અકર્મ અને નિષ્કામ કર્મ, બરાબર? યસ, થેન્ક યુ. બરાબર છે, બરાબર છે. હરે કૃષ્ણ, હરે કૃષ્ણ. તો આ ભૌતિક શરીરના વિકાસ થવાની પ્રક્રિયા અને જે સકામ કર્મ હોય એને કર્મ કહેવામાં આવે છે. અધિભૂતમ ક્ષરો ભાવ પુરુષશ્ચ અધિદૈવતમ અધિયજ્ઞો અહમેવાત્ર દેહે દેહ ભૃતાંબર. હવે બાકીના પ્રશ્નોના જવાબ, 3 પ્રશ્નોના, કે એ દેહધારીઓમાં શ્રેષ્ઠ. જુઓ એને કેવી રીતે ભગવાન એનું મનોબળ વધારી રહ્યા છે, બરાબર? એ બી બહુ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે કે જે સામે અથવા તો પોતાનો જે શિષ્ય હોય એનું મનોબળ સતત ઊંચું રાખતા રહે. કારણ કે આ તો કન્ટિન્યુઅસ ભગવાન જવાબ આપે છે એટલે એવું લાગે કે અર્જુનને કંઈ ખબર જ નથી પડતી કે શું. પણ ભગવાન વારે વારે એને સર્ટિફિકેટ આપીને એનું જે કહેવાય કે મોટિવ વધારે છે કે તું બેસ્ટ છે, એટલા માટે હું તને કહું છું, બીજા કોઈને હું કાંઈ કહું આ બધું? હે દેહધારીઓમાં શ્રેષ્ઠ, નિરંતર પરિવર્તનશીલ ભૌતિક પ્રકૃતિ અધિભૂત અથવા ભૌતિક પ્રાગટ્ય કહેવાય છે. પ્રકૃતિના 3 ગુણો આપણે જોવાના છે આગળ 13મા અધ્યાયમાં. ત્યાં આગળ આપણે આ ડિટેલમાં જોઈશું. ઓકે, અત્યારે બહુ ડિટેલમાં નહીં જાય. સૂર્ય તથા ચંદ્ર જેવા દેવોનો જેમાં સમાવેશ થાય છે તે ભગવાનનું વિરાટ રૂપ અધિદૈવ કહેવાય છે. એટલે આપણે વિરાટ સ્વરૂપ વાળો પણ અધ્યાય જોવાના છીએ, બરાબર? તો એમાં આપણે આ અધિદૈવ વિશે સમજીશું. અને પ્રત્યેક દેહધારીના હૃદયમાં પરમાત્મા રૂપે સ્થિત હું પરમેશ્વર અધિયજ્ઞ કહેવાયું છે. તો એ અધિયજ્ઞ છે, તો એ આપણે જોઈશું. તો લેટ અસ મૂવ ફોરવર્ડ. બહુ જ ઇમ્પોર્ટન્ટ શ્લોક, ગોખી મારવાનો, એમ લર્ન બાય હાર્ટ. કારણ કે જેટલી વાર બોલશું ને એટલી વાર પછી ધીમે ધીમે ભાવ આવતો જશે. ગીતાના શ્લોકો છે ને એમાં તો અદ્ભુત જેને કહેવાય કે કરંટ છે. એટલે આવા બધા શ્લોકને તો છે ને
પહેલા ગોખીતમાં કોઈ એમ કે પોપટની જેમ બોલવાથી લાભ નહીં, પણ હા શરૂઆતમાં પોપટની જેમ બોલીશ, પછી તો મને ધીમે ધીમે એનો ભાવ આવશે ને, હું એનો ભાવાર્થ 1 વાર 2 વાર 5 વાર 10 વાર 25 વાર ભાવાર્થ વાંચીશું એનો, તો મને ઓટોમેટિકલી પછી ભાવ આવવાનો છે, બરાબર. અને જેવી રીતે આપણા જેવા તમારા જેવા ભક્તોનો મને સત્સંગ મળે, બરાબર, તો મને પણ આનંદ આવે, તમને પણ એનો એ શ્લોક યાદ કરવાનો, એ શ્લોકના ભાવાર્થ વાંચવાનો એનો પણ તમને ઈચ્છા થાય, રાઈટ. લેવલ 2 માં જે પેલું સ્કોર કાર્ડ નહીં શું કહેવાય, સાધના ચાર્ટ, એ ભરીને આવે તેમાં જો તો અમુક લોકો રોજના 1.5 થી 2 કલાક પણ વાંચતા હોય છે. ધીરે ધીરે શરૂઆતના સાધના ચાર્ટમાંથી ઓછા હતા, હમણાં એક જણાનો જોયો તો એમને રીડિંગ ખૂબ વધાર્યું હતું. અને દિશા માતાજીએ એક પ્રેઝન્ટેશન બનાવ્યું હતું ને કે સાધના ચાર્ટમાં ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે, એનું મહત્વ શું છે. એમાં પ્રભુપાદે લેટર લખ્યો છે, એમાં પ્રભુપાદે લખ્યું છે કે રોજે દિવસમાં તમે 1 કલાક ભગવદ્ ગીતા, 1 કલાક તમે ભાગવતમ વાંચો, પ્રભુપાદે લખેલું છે. એટલે એનું મહત્વ છે કે એનાથી તમારું જીવન છે ને દિવ્ય થઈ જશે. એટલે આ બધા શ્લોક એટલા માટે યાદ રાખવાના. અંતકાલે ચ મામેવ, જો આમાં બહુ જ ઇમ્પોર્ટન્ટ શબ્દ છે મામ એવ, મારું એકલાનું જ. અંતકાળે કોનું સ્મરણ કરવાનું? મામ એવ એટલે શ્રી કૃષ્ણનું, બીજા કોઈનું નહીં. સ્મરણ મુક્ત્વા કલેવરમ એટલે એમને યાદ કરીને આપણે દેહ છોડવાનો. ય પ્રયાતિ સ મદ્ભાવમ યાતિ નાસ્તિ અત્ર સંશય, એ જ મારી પ્રકૃતિને પામે છે. શ્રી કૃષ્ણ એટલે શ્રી કૃષ્ણનું કેવું સ્વરૂપ? શ્રી કૃષ્ણના તો બહુ બધા સ્વરૂપ છે, રાઈટ, પણ મામ એવ ભગવાનનું એવું સ્વરૂપ, ભગવાનનું એ સ્વરૂપ જે અત્યારે અર્જુનની સામે ઊભું છે, દ્વિભુજ મુરલીધર સ્વરૂપ, શ્યામ સુંદર સ્વરૂપ કહેવાય એને. એ શ્યામ સુંદર સ્વરૂપ જે દ્વિભુજ સ્વરૂપ છે, એ બેસ્ટમાં બેસ્ટ ભગવાનનું, જેને કહેવાય ઓરિજિનલમાં ઓરિજિનલ, આદ્યમ પુરાણમ, એ શરીર છે ભગવાનનું દ્વિભુજ મુરલીધર સ્વરૂપ છે. પછી બીજા બધા સ્વરૂપ જે છે એ અલગ અલગ, જેને કહેવાય કે કાળ માટેના, અલગ અલગ લીલા માટેના સ્વરૂપ હોઈ શકે, પણ એ દ્વિભુજ મુરલીધર સ્વરૂપ અંતકાલે યાદ રાખીએ આપણે, તો આપણે જે છે કે ભગવાનને પામીએ. એટલે આ ધીસ ઇઝ વન ઓફ ધ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ. બધાને એમ થાય ભગવાન હંમેશા અંતકાળે ને પ્રયાણ કાળે ને આમ મળવાની ને એવી જ બધી વાતો કર્યા કરે છે યાર, બીજી કઈ વાત નથી. અશુભ અશુભ વાતો જ કરો છો યાર. જીવનમાં માણવાનું, ભોગવવાનું, જીવવાનું કેટલું બધું છે. આ બધી જે 5 ઇન્દ્રિયો છે, 5 ઇન્દ્રિયો થાકી જાય ને એટલો બધા અહીંયા આગળ જેને કહેવાય કે ચટાકા છે રંગના આપણી પાસે. તો શું કામ આખો દિવસ ભગવાન બીજા અધ્યાયથી ચાલુ કર્યું? બીજા અધ્યાયમાં એમને કીધું હતું દેહિનોસ્મિન, હમણાં જે જિગ્નેશ ડોક્ટર બોલ્યા એવું કે દેહિનોસ્મિન યથા દેહે કૌમારમ યૌવનમ જરા તથા દેહાંતર પ્રાપ્તિ ધીરજ તત્ર ન મૂયતે. તો ત્યારથી ચાલુ કર્યું છે મૃત્યુ મૃત્યુ મૃત્યુ, તો હજી બી 8મા અધ્યાયમાં મૃત્યુ છોડતા નથી. આવું થોડું હોય. પણ બહુ જ ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ આપણે બધાએ સમજવાનો છે કે જેવી રીતે આપણે શ્વાસ લઈએ એ જેટલું સ્વાભાવિક છે કે ક્યારેય આપણે શ્વાસ લેવાનું બંધ ના કરીએ, સૂઈએ તો પણ લઈએ, બરાબર, એ જેટલું સ્વાભાવિક છે. સવારે બપોરે સાંજે આપણે જમીએ એટલે જેટલું સ્વાભાવિક છે, એટલું જ સ્વાભાવિક આપણું મૃત્યુ છે. ભગવાન એ કહેવા માંગે છે. શું કામ ભગવાન ગીતામાં આટલી વાર મૃત્યુની વાતો કરે છે, અને શું કામ આટલા બધા ફિલોસોફરો, વિદ્વાનો અને ભક્તો થઈ ગયા હજી પણ ગીતાના જ્ઞાનને હજી પણ જાણે કે પેલા ખાંડિયામાં લસોટ્યા જ કરે છે? કેમ? ભગવાને આખો દાડો આવી નેગેટિવ વાતો કરી હોત, લોકો એવું કે આજના બી પોઝિટિવ વાળું તો એવું ચાલે કે ભાઈ ખોટું ખરાબ બોલવાનું જ નહીં, ખાડામાં પડો તો બોલવાનું નહીં, ખાડામાં પડ્યો આ હા કે ફર્સ્ટ ક્લાસ ચાલ્યો એમ. એવું નહીં. કેવું કે ભાઈ મૃત્યુ જે છે એટલું સહજ છે. કેટલું સહજ છે? જેવું હું શ્વાસ લઉં એટલું. એટલે ઇટ ઇઝ ટુ નેચરલ. શરીર મેં લીધું છે એટલે છોડવાનું જ છે, રાઈટ. જે જન્મ્યો છે એનું મૃત્યુ નિશ્ચિત છે. એટલે ભગવાન એમ કે છે આ બધું યાદ કરાઈને કે આપણે બધું જ યાદ રાખીએ છીએ પણ મૃત્યુ નથી યાદ રાખતા. આપણે ગઈકાલે પણ પેલો યુધિષ્ઠિર વાળો દાખલો જોયો હતો ને, કે એ પરમ આશ્ચર્ય સૃષ્ટિનું શું છે, આપણે રોજે કેટલાય લોકોને મરતા જોઈએ તોય આપણને એવું લાગે કે હું તો મરવાનો જ નથી, બરાબર. તો ભગવાન એ યાદ કરાવે છે કે મૃત્યુ માટે તૈયારી કરો. તમે એવું ના માનો કે હું અહીંયા પૈસા કમાવાની તૈયારી કરું, બરાબર પૈસા કમાવું તો મારી જિંદગી સુખમય થાય તો બહુ પતી ગયું, પછી કોને જોયું છે. પણ અહીંયા આગળ ભગવાન ક્લિયરલી કહે છે કે ય પ્રયાતિ સમત ભાવ, એટલે ભગવાનનું આ ધામ છે. જુઓ કેવો સરસ ફોટો છે. ત્યાં આગળ જઈએ તો ભગવાન આવી રીતે આપણને બાથમાં ભરીને આપણું સ્વાગત કરે. એમની હારે એમના બધા ભક્તો હોય. જો કોઈ ગાયો છે, કોઈ ભક્ત ગાય બનીને આવ્યા છે, કોઈ ભક્તો ઝાડ બન્યા છે, ત્યાં આગળ સરસ કેવા ફૂલ લાગેલા છે, કોઈ ગોપી બન્યા છે, કોઈ ગોપીનો ઘડો બન્યા છે. બધું જ ત્યાં જીવન છે. ત્યાં કશું નિર્જીવ નથી એમના ધામમાં, બધું જ સજીવ છે. તો એમને પહેરેલી માળા હોય ને એ પણ જે કહેવાય એ સજીવ હોય.
તો એ આપણે ભગવાનને યાદ કરવાનું. આપણી છેલ્લી પરીક્ષા છે લાઈફની. એ ફાઇનલ એક્ઝામ માટે આપણે કંઈ થોડા, દાખલા તરીકે હું એન્જિનિયરિંગ કર્યું, મારી ફાઇનલ એક્ઝામ હોય તો હું કંઈ છેલ્લા દાડે કે છેલ્લા મહિનામાં થોડો પરીક્ષાની તૈયારી કરવા બેસે. ઘણા લોકો એવા હોય જે તમો ગુણ કે એમાં મૂડમાં હોય, અને કેટલાક તો એવા હોય કે આગલા દિવસે જ બેસે, કાપલી બનાવી દેવાની, એક રાતની તૈયારી, બધું જ કામ થઈ જાય કે. સો દેટ ઇઝ ઓલ્સો વે. અને કેટલાક એનાથી પણ એડવાન્સ હોય કે પેપર એમનું એમ જ કોરું રાખી દેવાનું, અને પેપર ક્યાં ક્યાં જાય છે એની પાછળ પહોંચી જવાનું. એટલે ત્યાં આગળ જે બી તપાસતા હોય ત્યાં આગળથી કામ કરાવી લેવાનું. એટલે એવા હોય છે. પણ ધોઝ ઓલ થિંગ્સ આર સમથિંગ વિચ વિલ નોટ હેલ્પ ઇન લાઈફ, રાઈટ? ઇટ ઇઝ નોટ ગોઈંગ ટુ હેલ્પ. તો ભગવાન કહે છે તૈયારી કરો. આ મોટામાં મોટી પરીક્ષા છે. આપણે ગમે તેટલું કરશું. મેં તમને પેલો દાખલો કીધો હતો કે નહીં, કે મારા મિત્રના કાકા જે મરવા પડ્યા હતા ને, અને કેટલું મહેનત કરીને પછી કે પેન્સિલ પકડાઈ હાથમાં, ને લખ્યું તો શું લખ્યું કે ફેક્ટરીનું ઇન્સ્પેક્શન બાકી છે, 3 મહિના થઈ ગયા છે, કરાવી લેજો. હવે આખી જિંદગી આ કર્યું હોય તો એ જ યાદ આવે ને. કરોડપતિ માણસ હતા, બોલો. એમની પાસે કેટલાય બંગલા ને કેટલી મિલકતો મૂકીને જતા રહ્યા. છેલ્લે પેલી ઓડિટ જ યાદ આવ્યું કે ઓડિટ ઇન્સ્પેક્શન બાકી છે. સો ધીસ ઇઝ હાઉ. આપણે નહીં કરીએ ને તો યાદ નહીં આવે. ભગવાન એટલે આખો દાડો યાદ કરાવે છે. ભીષ્મ પિતામહનો દાખલો છે, બહુ જ સુંદર દાખલો છે. આજે બીજા બી 2 દાખલા છે, પણ આ દાખલો બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. ભીષ્મ પિતામહ જે છે એ કેવા હતા આપણે બધાને ખબર છે. ભીષ્મ પિતામહે કોની પાસે શિક્ષણ લીધું હતું ખબર છે? એમના ગુરુ કોણ હતા ભીષ્મ પિતામહના? કોઈને ખબર છે? પરશુરામ ભગવાન. અને પરશુરામ ભગવાન 21 વખત એમને પૃથ્વીને નક્ષત્રી કરી હતી. એટલે ક્ષત્રિયોની 21 જનરેશન, 21 પેઢીઓને એમને વાળી નાખી હતી. એટલા જોરદાર. અને પરશુરામને કૃષ્ણજીનો અવતાર કે છે, ખબર છે ને? એ અવતારોમાં ગણાય છે. તો એ એમના શિક્ષક હતા. જસ્ટ ઇમેજિન. અને 21 વખત ક્ષત્રિયોને, એમને 21 જનરેશનને એમને મારી હતી. અને પરશુરામને એમણે હરાયા હતા. ગુરુને પણ એમને, જેને કહેવાય કે ડિફીટ કરીને પોતાની શ્રેષ્ઠતા હાથી બતાવી હતી. એટલે ભીષ્મ પિતામહ વોઝ અમેઝિંગ. જ્યારે યુદ્ધ ચાલુ થયું ને, તો પાંડવોના તો જેને કહેવાય ને કે એક રીતે અંદરથી આગલા દિવસે જ્યારે કૃષ્ણ સાથે મળ્યા, ત્યારે કૃષ્ણજીને એમને કીધું કે અમને આ યુદ્ધમાં જીતવાની કોઈ આશા નથી દેખાતી. કેમ? તો કે ત્યાં કેવા છે, ભીષ્મ પિતામહ, દ્રોણાચાર્ય, કૃપાચાર્ય, આ બધાને મારવું એટલે ઇટ ઇઝ જસ્ટ, આઈ મીન, જેને કહેવાય કે કોઈ વિચારી જ ન શકે કે એ શક્ય છે. અત્યારે તમે એવું વિચારો કે અમેરિકાને કોઈ હરાઈ દે, તમને એમ લાગે કે શક્ય નથી યાર, ક્યાંથી હરાઈ દે? ઇટ ઇઝ સો સુપર પાવર. એટલે આ તો સુપર પાવર હતા. હરે કૃષ્ણ. તું મ્યુટ રાખજો, તેનાથી અનમ્યુટ થાય. તો પછી ભગવાન કહે છે કે આપણે કાલે યુદ્ધ ચાલુ થાય ને એ વખતે આપણે આશીર્વાદ લેવા જશું. તો 5 પાંડવોને લઈ બધાના આશીર્વાદ લેવા જાય છે. અને આશીર્વાદ પહેલેથી તૈયાર કરી રાખેલા. યુધિષ્ઠિર બલિના બકરા. એટલે એમને તો રાજા મેઇન મોટા ભાઈ, એટલે ભગવાને કીધેલું તમારે બધાને પૂછવાનું તમારું મૃત્યુ કેવી રીતે છે મને કહો. એટલે ગયા ભીષ્મ પિતામહને કે પ્રણામ કર્યા. ભીષ્મ પિતાએ કીધું વિજયી ભવ. પછી કે તમને પ્રશ્ન પૂછવો છે. એમને તો ખબર શું પૂછવું, બોલો. કે તમારું મૃત્યુ ક્યારે છે? કે હમણાં નથી, કે બહુ વાર છે, કે શાંતિ રાખો. પાછા આવતા મોઢું લટકાઈને ભગવાનની સામે કે જુઓ તમે તો આઈડિયા આપ્યો તો કઈ આઈડિયા તો કામ કર્યો નહીં. કે શાંતિ રાખો, કે આઈડિયા કામ કરવા માટે કે થોડોક ટાઈમ લાગે, એટલે અત્યારથી મહેનત ચાલુ કરો ને તો પછી થાય. યુદ્ધ થયું. કેવું યુદ્ધ થયું? 9મા દિવસે તો અર્જુનને રથમાંથી પાડી નાખ્યો અને ભગવાને પૈડું લઈને ધસી જવું પડ્યું એની સામે. ઇનફેક્ટ પહેલા દાડે એમને પાંડવોની એવું કહે છે કે મોટા ભાગની સેનાને મારી નાખી હતી ભીષ્મ પિતામહે. ત્યારે પણ પાંડવો હતાશ થયા હતા. પણ કૃષ્ણજીએ કીધું જસ્ટ કેરી ઓન. અને 9મા દિવસે ખુદ કૃષ્ણજીને પૈડું લઈને ધસવું પડ્યું. બરાબર. હવે 9મા દિવસે જયારે ભેગા થયા હાથના, એટલે કે હવે ભગવાન બહુ થયો, હવે અમને લાગતું નથી કે આ દાદા સામે જીતી શકાય. તો ભગવાન કે હાલો દાદા પાસે. એટલે પછી બધા પાછા દાદા પાસે ગયા. પછી દાદાને પ્રણામ કર્યા. દાદા હવે તો કયો? કે હવે રાઈટ ટાઈમ થયો છે, કે હવે રાઈટ ટાઈમ છે. કે હું એમને લિસ્ટ બતાવ્યું. ક્ષત્રિય આટલા લોકો જોડે ના લડે. એટલે ટીકવાન કે ભાઈ જેની પાસે શસ્ત્ર ના હોય એની જોડે ના લડવું, જેને લડવું ના હોય એની જોડે ના લડવું, જેને જે ઘવાયેલો હોય તો એની સામે ના લડવું. આમ તેમ કરીને બધા 15 કારણો બતાવ્યા. અને પછી પાંડવો તો છતાંય સાંભળતા જ રહ્યા, કાંઈ ખબર પડી નહીં. પછી કે હવે કંઈક મેં કીધું કે હું સ્ત્રી સામે પણ નહીં લડું. હા, પણ કે સ્ત્રીને ક્યાંથી અમારે લાવવા કે અહીંયા આગળ રણના મેદાનમાં? એટલે ત્યારે એ પોતે સામેથી કહે છે કે તમારા ગ્રુપમાં, તમારા દળમાં જે શિખંડી છે ને, એ ગયા જન્મની અંબા છે.
અને એને હું હજી પણ સ્ત્રી જ માનું છું કે એ મહારથી છે, પણ એને ગયા વખતે એકચ્યુઅલી આગળનો જેને પણ સ્ટોરી ખબર હોય એ પોતાના પુત્ર માટે 3 જે કહેવાય રાજકુમારીઓ જીતીને લાવે છે અને પછી સંભાવ સેટ થતું નથી ને પછી અંબા પાછી જાય છે. અંબા એવું કહે છે તમે મને જીતીને લાવ્યા તો તમારી જોડે લગ્ન કરો. ભીષ્મ કહે કે મેં તો આજીવન બ્રહ્મચર્યનું વ્રત લીધું છે, હું લગ્ન ના કરી શકું. તો એમને શ્રાપ આપીને જાય છે ને પછી બ્રહ્માજીનું તપ કરે છે અને કહે છે કે હું ભીષ્મના શિવજીનું તપ કરે છે અને કે હું ભીષ્મના મૃત્યુનું કારણ બનું, અને એ બીજો જન્મ લે છે ને પછી શિખંડી બને છે. આખો ગેમ પ્લાન ભીષ્મ પિતામાં એવી રીતે સમજાવે છે કે જાણે બીજા કોઈને મારવાના હોય, એટલા તટસ્થ. ભગવાનનો ભક્ત જે છે, તમે વિચારો મૃત્યુની વાત જે ભગવાન કરે છે એ આપણને એટલા જેને કહેવાય તૈયાર કરી દેવા માંગે છે ભગવાન કે મૃત્યુ માટે આપણે ગભરાઈએ નહીં. બાકી અત્યારે તો લોકો આમ પેલું કોરોના કે કાંઈ બી ચાલતું હોય તો એટલા જેને તકલીફમાં હોય, પણ અહીંયા આગળ ભગવાન જે છે એ શું કહે છે કે ભીષ્મજી પાસે જાઓ ને સાંભળો. અને ભીષ્મજી એવી રીતે પેલો મરવાનો પ્લાન આપે છે જાણે કોઈ ત્રાહિત વ્યક્તિને મારવાનો પ્લાન આપતા હોય, એકદમ શાંતિથી. એમને બિલકુલ જેને કહેવાય કે કષ્ટ નથી. એમને ખબર છે કે મારે કેશવની સામે મરવાનું છે, કે મારા જે આરાધ્ય દેવ છે એમની સામે હું મરું છું. ને આખો પ્લાન કરી દીધો. બીજે દિવસે અને એ વખતે ઇન્સિડન્ટલી પેલા રાજમહેલમાં બેઠા બેઠા ધૃતરાષ્ટ્રે બી સાંભળ્યો, વિદુરે કીધું કે આવું થયું. ધૃતરાષ્ટ્ર કે શું કામ હતું કે ભીષ્મને પોતાના મૃત્યુનું આખું ગેમ પ્લાન સમજાવવાનું, કે શું કામ હતું, કે જરૂર જ નહોતી. અને આ વાત જેને કહેવાય ને કે દુર્યોધનને પણ ખબર પડી ગઈ, કારણ કે છાવણીમાં એકબીજાની છાવણીમાં જાઓ, એવરીથિંગ ઇઝ ડિસ્ક્લોઝ. દુર્યોધને કીધું કે આખી સેનાને કીધું કે આજે તો ભીષ્મ પિતામહને તમારે સાચવવાના છે, તમારે બીજું કાંઈ કામ નહીં કરવાનું, કે બીજા કોઈને રોકો ના રોકો, ભીષ્મ જોડે કોઈ ના આવવું જોઈએ. આખો પેત્રો બનાવ્યો, પણ સામે પાંડવોએ પણ જોરદાર પેત્રો બનાવ્યો. એમને કીધું ગમે તે થાય વચ્ચે કોઈ આવું ના જોઈએ. સૌથી પહેલો દુશાસન આવ્યો, દુર્યોધનનો ભાઈ. એને તો અર્જુને જેને કહેવાય ને કે આમ ચપટીમાં જેને કહેવાય કે વેરી નાખ્યો, અને એ ખૂબ જ જેને કહેવાય કે ઘવાયેલ થઈને જતો રહ્યો. અને પછી પાછું ભીષ્મ પિતામહનું અર્જુનનું યુદ્ધ ચાલે છે થોડી વાર, અને પછી શિખંડીને વચ્ચે લાવવામાં આવે છે. અને શિખંડી આવે છે અને શિખંડી બાણ મારે છે, ભીષ્મ પિતામહ મૂકી દે છે, પણ શિખંડીને એમ થાય છે કે હા મારા બાણ એક એક કરીને ભીષ્મ પિતામહને વાગે છે. થોડી વાર રહીને ભીષ્મ પિતામહ એના સારથીને કહે છે કે આ શિખંડીના બાણ તો છે ને મને કીડી ચટકો લાગે ને એવા જ લાગે છે. મેઇન જે બાણ એની પાછળથી આવી રહ્યા છે ને કે એ મારા સોસરવા નીકળી ગયા છે. એ બાણ કોના હોય છે? અર્જુનના બાણ હોય છે. અને તમે જુઓ આખો શરીર એવું કહે છે કે કંઈક 10,000 બાણ માર્યા હોય છે, અને એ આખા શરીરને આમ ચાયણી જેવું કરી નાખ્યું, ચાયણી જેવું. અને પછી એ આખું મૂકીને એમને છતાં બી ટ્રાય કરે છે, પણ એમને પેલું જેને કહેવાય ને કંસને જેવી રીતે આકાશવાણી થઈ હતી, એમને પોતાને એ વાણી સંભળાય છે કે નાઉ ઇટ ઇઝ ઇનફ, યોર ટાઈમ હેઝ કમ, તમારો ટાઈમ આવી ગયો છે. કૃષ્ણજી સામે ઊભા છે, હવે શેની રાહ જુઓ છો? નીચે પડે છે અને જેને કહેવાય બાણ સૈયા ઉપર. ભીષ્મ પિતામહ પડ્યા ને 10મા દિવસે, ત્યારે જ એમને દુર્યોધનને બધા ભેગા થઈ ગયા. બધા ભાઈઓ હતા ને, દાદા પડ્યા છે, બધા ભેગા થઈ ગયા અને કીધું કે હવે શું? તો કે દુર્યોધનને કે હવે તો સમજી જા, હું પડ્યો, હવે તારે આપી દે અમને જે જોઈએ. એમને ખબર હતી હું બોલીશ એનો કંઈ ફાયદો નથી થવાનો, પણ છતાંય મારે કેશવની સામે પ્રયત્ન તો કરવો જોઈએ. ભગવાને મને એમના દાદા બનાવ્યા છે તો મારી ડ્યુટી છે. ધેટ મીન્સ આપણને પણ જે કામ આપ્યું છે, ભલે આપણને લાગે કે એમાં મને સફળતા નહીં મળે, તોય એ કામ આપણે કરવાનું છે. ભીષ્મને નહીં તો જયારે મરણ પડ્યો હોય ને ત્યારે એક એક શબ્દ બોલવો બહુ તકલીફ પડે, ત્યારે પણ એ દુર્યોધનને કહે છે. અને પછી કહે છે કે મારે પાણી પીવું છે અને મારા માથામાં નીચે મૂકવા કશું નથી, એટલે મને બહુ તકલીફ પડે છે. દુર્યોધને આમ કરીને કહે કે સેવકને કહે છે લાવો, પણ એ ના પાડે છે અને અર્જુનની સામે જુએ છે. અર્જુન સમજી જાય છે, એક તીર છોડે છે તો જમીનમાંથી એને આખું જેને કહેવાય કે માથા નીચે મૂકવાનું આવી જાય છે, જેની છાજલી. અને બીજું તીર મારે છે તો ગંગાજી નીકળે છે. ભીષ્મ પિતામહ પહેલા પ્રણામ કરે છે, એમની માં હતા ને ગંગાજી, પ્રણામ કરે છે અને પછી એ પીવે છે. અને સમય યોગ્ય નતો તો યુદ્ધ પૂરો થાય, પાંડવો રાજા બને ત્યાં સુધી રાહ જોવે છે. અને પછી ભગવાનને સામે રાખીને મરતી વખતે તો શું બહુ ડિફિકલ્ટ હોય કે કંઈક બોલવું. વિષ્ણુ સહસ્ત્ર નામ બોલે છે, 1000 નામ બોલે છે ભગવાનના. તમે જુઓ આખા શરીરમાંથી જયારે વેદના હોય, આટલા બધા બાણ ગયા હોય, તો કેવી રીતે બોલી શકે વ્યક્તિ? જયારે અદ્ભુત પ્રેમ હોય ને, આખો જીવન એમને નામ લીધું હોય ને, ત્યારે બોલી શકે. અને આ દાખલો મેં જોયો છે મારા જીવનમાં પણ, મારા સગામાં પણ, કે હોસ્પિટલમાં મરવા પડ્યા હોય અને આમ તમે જુઓ તો ઓક્સિજન ચાલુ હોય. આ રિસન્ટ દાખલો છે, હું ખાલી તમને 3 કે 4 મહિના પહેલાનો જ દાખલો કહું છું. ઓક્સિજન ચાલુ હોય અને કેટલી જગ્યાએ પેલી સોયો ભોકેલી હોય અને આંગળી છે ને આમાં ફરતી હોય, આમાં આખી જિંદગી આમ જ કર્યું હોય તો શું કામ યાદ ન આવે? આ એ દાખલો છે કે આખી જિંદગી ભીષ્મ પિતામહે કેશવને યાદ કર્યા છે. સાક્ષાત કેશવ આવ્યા છે
એમના મૃત્યુને સુધારવા. આ અધ્યાયનું ટેક અવે એ છે. આખી જિંદગી આપણે જે કરશું ને, કેમ આપણે રોજ કહીએ છીએ એટલીસ્ટ 7 મિનિટ કાઢો, તમે થોડાક વહેલા આવો, માળા કરો, એ બધું યાદ આવશે છેલ્લે. કશું વ્યર્થ જતું નથી. સ્વલ્પમપ્યસ્ય ધર્મ છે. જે વધારે માળા કરે છે, સવારે ઉઠીને 16 માળા કરે છે, એ તો વાત જ અલગ છે, પણ એક માળા કરશો ને તો બી એટલું તો ચોક્કસ એ વખતે આપણને યાદ આવશે ફાઇનલ એક્ઝામમાં કે આ પ્રિપેરેશન તો મેં કરેલી છે. માળા કરવાનું બહુ જ મહત્વ છે. અને ભગવાનનું નામ લીધેલું આવી રીતે અંત સમયે ખુદ કેશવ આપણને હાથ પકડવા આવે. યમ યમ વાપી સ્મરણ ભાવ ત્યજત્યંતે કલેવરમ તમ તમે વૈતિ કૌંતેય સદા તદ્ભાવ ભાવિત. જુઓ, આ બી સિક્રેટ બતાવી દીધું કે શરીરનો ત્યાગ કરતી વખતે જે ભાવનું સ્મરણ હોય ને એવા ભાવને નિશ્ચિતપણે પ્રાપ્ત કરે. એટલે મૃત્યુ વખતે જે વિચાર આવશે, જે પણ આઈડિયા આવશે માઇન્ડમાં, ડેફિનેટલી આપણે એ જ બનવાના છીએ. એના દાખલા આપણે જોયો. ભરત મહારાજનો દાખલો જોયો તો વાત કરી હતી ભરત મહારાજની. હરે કૃષ્ણ. આપણે આ બેચમાં વાત થઈ છે. અમિત પ્રભુ ભરત મહારાજની વાત થઈ છે. પેલી બેચમાં થઈ, આ બેચમાં નથી આવ્યું. ઓકે, થેન્ક યુ માતાજી. સો ભરત મહારાજ જે હતા એ કોણ હતા? આખા સમ્રાટ હતા, આખા પૃથ્વીના સમ્રાટ હતા. અને જેવી રીતે 50 વર્ષ થયા તો કે મારે હવે જવાનો ટાઈમ થયો તો વાનપ્રસ્થ લઈ લીધું. આખી પ્રજા પાછળ આવી. એમની કેટલી રાણીઓ હતી, ખૂબ સંપત્તિ અને ઐશ્વર્ય હતું, લોકોનો ખૂબ પ્રેમ હતો રાજા ઉપર. બધા એમને જવા નહોતા દેતા, છતાં એ નીકળી ગયા અને જંગલમાં આવીને યજ્ઞ અને તપ ને બધું કરતા હતા. ખૂબ ભગવાનના ભક્ત અનન્ય. પણ થોડીક કંઈક એ બાકી રહી ગઈ હોય. આપણે કહીએ ને બધું છોડીને જઈએ તો મનમાં કંઈક રહી જાય. અને ત્યાં આગળ એકવાર હવન કરતા હતા અને એક હરણી દોડતી આવે છે. એની પાછળ કોઈક હિંસક પ્રાણી પડ્યું હોય છે, વાઘ કે એવું કાંઈ. અને ઝરણા આગળ ઝરણું હોય છે તો ઝરણું પાર કરવા માટે કૂદકો લગાવે છે. અને હરણી જે હોય છે એ સગર્ભા હોય છે, એટલે ખૂબ સ્ટ્રેન પડવાના કારણે એનો જે બચ્ચું છે એનો પ્રસવ થઈ જાય છે ત્યાં. અને કૂદકો મારવાના કારણે આગળ જઈ અને હરણી મૃત્યુ પામે છે. યજ્ઞ કરતા કરતા એમને દેખાયું કે આ બચ્ચું પાણી આગળ પડ્યું છે અને બચ્ચાની જિંદગી ખતરામાં છે. ત્યાં જઈને બચ્ચાને લઈ આવે છે કે આ તો મારી ફરજ છે. એને સાચવે છે, એને દૂધ પીવડાવે છે, મોટું કરે છે. અને એમાં એટલી બધી આસક્તિ થઈ જાય છે એની પાછળ ને પાછળ જ ફર્યા કરે છે. ભગવાનનું નામ ભૂલી જાય છે અને બચ્ચાને હંમેશા જેને કહેવાય કે સાચવ્યા કરે છે. એટલે આખું સમ્રાટ હતા, સામ્રાજ્ય છોડીને આવ્યા, પણ આસક્તિ છેલ્લે કંઈક તો વધી ગઈ હોય ને, એટલે બધું છોડીને જઈશું તોય આપણને આપણી આસક્તિ, આપણું મન આપણી જોડે આવવાનું છે. તો એમાં બંધાય છે. અને હરણ તો સામાન્ય રીતે કૂદકું ફરતું હોય, તો એક દિવસ આવી રીતે હરણને શોધવા ગયા અને પહાડી ઉપરથી પડી ગયા અને મૃત્યુ પામ્યા. એન્ડ વખતે એમને માઇન્ડમાં હરણ આવ્યું. જુઓ, આખી જિંદગીમાં બધું છોડી દીધું ભગવાનને મેળવવા માટે, અને છેલ્લે હરણ આવ્યું. અને એમને આગલો જન્મ જે છે એ હરણનો મળ્યો છે. અને હરણનો જન્મ મળ્યા પછી તો બહુ જ મુશ્કેલ પડે છે એમને. અને છતાંય પણ ભગવાન એટલું કરે છે કે એમને યાદગીરી આપે છે. જો ભગવાન છે ને આ બે વસ્તુ બહુ જ આપે છે, યાદગીરી અને ભૂલવાની શક્તિ. ભૂલવાની પણ શક્તિ કહેવાય છે, કારણ કે બધું યાદ રહે ને તો તમે જીવી ન શકો. એટલું બધું દર્દ થાય તમને આગળના જન્મોનું યાદ હોય તો, કે આપણે જે કર્મો ખરાબ કર્યા હોય એનું પણ દર્દ થાય. પણ ભગવાને એમને યાદ શક્તિ આપી. પછી એ ઋષિઓની જગ્યામાં જાય છે, ઋષિઓનું ઉચ્છિષ્ટ અન્ન ખાય છે, અને પછી જળ ભરત તરીકે જન્મે છે આગળના જન્મમાં. અને પછી એ કીડીઓને પણ મારતા નથી આવતા. એક શબ્દ ના બોલે એટલે એમને જળ કહેવાય. ખૂબ જ્ઞાન હોય છે, પણ એમને યાદ હતું કે હું હરણ બની ગયો હતો. ગઈ વખતે થોડોક અટવાયો ને હરણ બની ગયો, હવે અટવાવું નથી. અને પછી જે છે એ રાજાને ઉપદેશ આપે છે, ને એના ઉપર કેટલાય ચેપ્ટર છે ભાગવતમાં એમના ઉપદેશના. અને પછી એ ભગવાનને પ્રાપ્ત કરે છે. એટલે અંતકાલે જે બી સ્મરણ કરીએ આપણો નેક્સ્ટ જન્મ એ જ મળવાનો છે એવું અહીંયા ભગવાન કહે છે. 8.5 અને 8.6 લર્ન બાય હાર્ટ કરી નાખવાનું. હા, તમારાથી જે કોઈ પણ યાદ કરીને આવે કાલે આપણે ચોક્કસ એ શ્લોક બોલવાના છે, બરાબર? કારણ કે આ શ્લોક છે ને કે આપણને જીવવાની તો ઠીક છે, મરવાની એક કળા શીખવાડે છે. યમ યમ વાપી સ્મરણ ભાવ. મેં જોયેલું છે મારા જ કુટુંબના વડીલ, આમ તમે જુઓ આખી જિંદગી એમને ભગવાનનું નામ લીધેલું છે, અને મરવાના થોડા દિવસ પહેલા એ બોલાઈને પોતાને જે પહેલા કંઈક કરવાની ઈચ્છા હશે ને એ ઈચ્છા કરવાની કે મને આ વ્યસન કરવું છે. એટલે કોઈને એવો વિચાર ના આવે કે આ વ્યક્તિ આવું કહેવા માંગશે, પણ છેલ્લે છે ને એવું કે છે, આખી રીલ ફરી જાય આપણા મગજમાં. એટલે રીલ પિક્ચરની કેવી હોય કે ફ્લેશબેક, આમ પેલા હીરો જે છે એ વિલનને મારતા પહેલા આખું ફ્લેશબેક દેખાય કે એને શું કર્યું હતું, રાઈટ? એવી રીતે મરતી વખતે આખા જિંદગીનું ફ્લેશબેક આવે છે આપણા મગજમાં.
અને એમાં આપણે જેમાં વધારે મન, વધારે શક્તિ, વધારે સમય નાખ્યો હશે એ ફ્લેશબેક ત્યાં આગળ ચોંટી જાય. કેવી રીતે ઘણીવાર આપણે સ્ક્રીન નથી ચોંટી જતી મોબાઈલની, આપણે વાત કરતા હોઈએ પણ એવું લાગે કે ડેટા અથવા તો પેલો છે નેટવર્ક જતું રહ્યું, એવી રીતે એ ત્યાં ચોંટી જાય અને પછી આપણું મૃત્યુ થાય. એ ટાઈમે ને મૃત્યુ થાય ત્યારે જે છે એ બધું જ આપણું એવું જ થાય જેવું આપણે યાદ કર્યું હોય. એટલે આ 5મો અને 6ઠ્ઠો શ્લોક મારી તમને બધાને વિનંતી છે કે બને તો પાકા કરીને આવજો. ભલે 4-5 જણા બી પાકા કરશે તો 5-5 જોડે આપણે બોલાવશું. દેટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. તસ્માત સર્વેષુ કાલેષુ મામ અનુસ્મર યુદ્ધ ચ, મામ અનુસ્મર યુદ્ધ ચ મય્યાર્પિત મનોબુદ્ધિ મામ એ વૈશ્ય અસંશય. હે અર્જુન, તારે સદા કૃષ્ણ રૂપમાં રહેલા મારું ચિંતન કરતા રહેવું જોઈએ. બોલો, તસ્માત સર્વેષુ કાલેષુ એટલે અર્જુનને કે તારે લડવાનું છે. અર્જુનને જીવન મરણનો પ્રશ્ન છે, પણ મને યાદ કરીને લડવાનું. આપણે હવે રોજ કામ કરતા હોઈએ કે તમે ઘરમાં ખાવાનું બનાવતા હો તો તમે કેમ યાદ ન કરી શકો? ત્યાં પેલાના જીવન મરણનો પ્રશ્ન છે તો એ યાદ કરી શકે, તો આપણે કેમ ના કરી શકીએ? તમારા લેવલ 2માં એક કોમલ ગોર કરીને માતાજી છે, તો એમનો મેસેજ હતો કે હું વાસણ ધોતો હોઉં કે કચરો વાળતા હોઉં કે ખાવાનું બનાવતો હોઉં તો કે મારા જપ ચાલુ રહે છે. તો એવું છે. એટલે ઇટ ઇઝ બેક ઓફ ધ માઇન્ડ. ધીમે ધીમે શક્ય બને. તમને અત્યારે અજુગતું લાગે કે એવું કેવી રીતે છે. એક્સેપ્ટ કે તમારે પોતે બોલવાનું હોય, સમજાવવાનું હોય અથવા તમારે બહુ ધ્યાનથી સાંભળવાનું હોય, એ સિવાયના બધા કામમાં તમે કરી શકો. રાઈટ? તો એ ભગવાન કે એ રીતે જો આપણે કરશું તો આપણે એમને નિશ્ચિતપણે પ્રાપ્ત કરીશું. અધરવાઇઝ બીજું કંઈક આપણા મગજમાં ઘૂસી જાય. અભ્યાસ યોગ યુક્તેન ચેતસા નાન્ય ગામિના પરમમ પુરુષમ દિવ્યમ યાતિ પાર્થ અનુચિંતયન. હે પાર્થ, જે મનુષ્ય પોતાના મનને મારું સ્મરણ કરવામાં સદા મગ્ન રાખીને અવિચળ ભાવથી પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર રૂપે મારું ધ્યાન કરે નિશ્ચિતપણે મને પામે છે. આમાં આ બધા જ આગળના શ્લોકમાં પણ તમે જુઓ મામ અનુસ્મર એટલે ભગવાન પોતાને યાદ કરવાનું કહે છે. કોઈ કહે છે કે હું સૂર્યપ્રકાશને યાદ કરું કે હું જ્ઞાનને યાદ કરું, નહીં. ભગવાનના દ્વિભૂત સ્વરૂપને જ યાદ કરવાનું છે. તો જ ભગવાન કહે છે કે તમારી મનને બુદ્ધિ મને મળશે. અહીંયા આગળ પણ કીધું, શું કીધું? કે ચેતસાનાન્ય ગામીના પરમમ પુરુષમ દિવ્યમ યાતિ પાર્થ અનુચિંતયન. અનુચિંતયન એટલે યાદ કરો. અજામિલની ઘટના છે. અજામિલે આખી જિંદગી બહુ જ ખરાબ કર્યું. એકચ્યુઅલી એનો જન્મ છે ને બહુ જ પવિત્ર કુટુંબમાં થયો હતો. બાળપણથી એ બ્રાહ્મણ હતો અને આખું કુટુંબ એનું પ્રખ્યાત કુટુંબ હતું અજામિલનું. અને એવું કહેવાય કે આખા ગામમાં લોકો, પહેલા તો આખા ગામમાં જેને કહેવાય કે એક જ બ્રાહ્મણ કે એક જ તપસ્વી કુટુંબ હોય તો બધા લોકો એની પાસે બધું કામ કરાવે જે બી સારું કામ હોય, અને લોકો બહુ માનથી જોવે એમને કે આ લોકો કેટલું પવિત્ર જીવન જીવે છે. તો એવા કુટુંબમાં એનો જન્મ હતો. અને મોટો થયો અને એકવાર એ જંગલમાં ફૂલ લેવા જાય છે. ત્યાં આગળ જુએ છે તો કે એક વેશ્યા અને એક શુદ્ર જે હોય છે એકબીજાને આલિંગન આપી રહ્યા હોય છે. અને એને એમ થાય છે કે આ ન જોવું જોઈએ, તો એ ત્યાંથી નીકળે છે. પણ પછી પાછું મન કરે છે કે થોડી વાર જોઈશ, એમાં શું બગડી જવાનું છે. આ થોડી વાર જ જે છે એ બધાને, આપણા બધાને જે મુશ્કેલી કરતી હોય છે એ જોવા જાય છે. અને ત્યાં આગળ પછી એને એમ થાય છે કે આ તો બહુ સુંદર છે જે વેશ્યા છે, મારે ભોગવવી જોઈએ, આ શુદ્ર કેમ ભોગવે છે. એટલે પછી એ વેશ્યાને સંભાવ કંઈ કરીને ઘેર લાવે છે અને એની પત્નીને કાઢી મૂકે છે, એના ઘરના મા બાપને કાઢી મૂકે છે. અને વેશ્યા સાથે કન્ડિશન કરી હોય છે કે રોજના એને અમુક સોના મોહરો આપવાની, અને એની એ વેશ્યા દારૂ પીવે તો એની સાથે એ પણ પીવે. એટલે જેને કહેવાય કે ખૂબ ઉચ્ચ પ્રકારના જીવનમાંથી ખૂબ નીચા પ્રકારના જીવનમાં આવે છે અને અનેક પુત્રો પેદા કરે છે. અને 80 વર્ષની ઉંમરે એને આઈ થિંક 10મો પુત્ર થાય છે. એનું નામ એ રાખે છે નારાયણ. અને હંમેશા એને નારાયણ, સૌથી નાનો છોકરો બહુ પ્રિય એને. એટલે નારાયણ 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 ઉઠ્યો કે નહીં, નારાયણ નાહ્યો કે નહીં, નારાયણે ખાધું કે નહીં, નારાયણ ને શું ભાવે છે. આખો દિવસ એ નારાયણ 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 કરે. અને એમાં એક દિવસ એનો મૃત્યુનો દિવસ આવે છે. અને મૃત્યુ વખતે જેમ હોય કે બધા જ પાપ દેખાય એને, બધા જ પાપ કર્યા હોય છે પેલી જે સ્ત્રી હોય છે એને ખુશ રાખવા માટે, અને બધા પાપ દેખાય છે. યમદૂતો આવે છે, કારણ કે એને બધું ચોરી ચકારી જેને કહો કે બધું જ કર્યું હોય છે જીવનમાં. કેટલાય લોકોને એને જેને કહેવાય કે ઠગ્યા હોય છે, તો બધું ખોટું કર્યું હોય છે. એટલે યમદૂતો આવે છે કે હવે આને તો નરકમાં લઈ જવું પડશે. અને ત્યારે જોરથી એના પુત્રને બોલાવે છે નારાયણ. અને જેવો એ બોલાવે છે એવું નારાયણ જે છે એમના દૂતો, એકચ્યુઅલી
નારાયણ જે છે, વિષ્ણુજી જે છે, એમના વૈકુંઠના ધામમાં બધા એમના જે પાર્ષદો હોય ને એ ચતુર્ભુજ એમના જેવા જ હોય. એને સારૂપ્ય મુક્તિ કહેવાય. મુક્તિના અલગ અલગ પ્રકાર છે. મે બી આપણે જોઈશું કદાચ પોસિબલ લેટર ઓન ઇન મે બી ચેપ્ટર નંબર 11 મે બી વિલ ટ્રાય ટુ સી. પણ મુક્તિના પ્રકારો છે એટલે ભગવાન જેવું જ સ્વરૂપ હોય એમનું, ચતુર્ભુજ સ્વરૂપ, શંખ ચક્ર ગદા પદ્મો વાળું. તે નારાયણના દૂતો આવે છે અને જે યમદૂતો છે એમને હરાવે છે. એમને કહે છે કે કોઈ તમારે ચાન્સ નથી, ડોન્ટ ટચ. આ આત્માને અડાય. યમદૂત તો કે તમે કોણ છો ભાઈ, આટલા દિવ્ય દેખાવ છો. આમ ઘણી વાર જોઈને ઇમ્પ્રેસ થઈ જાય ને. પોલીસ આવી હોય પકડવા માટે ચોરને, પણ સામે આમ જોવે કે કોઈ કાં તો CBI ના માણસ છે. પોલીસ બી ડરે ને કે આ CBI ના માણસ જોડે શું મગજમારી કરે. તો કે તમે અમને કેમ રોકો છો, અમે તો અમારું કામ કરીએ છીએ. આ માણસે જિંદગીમાં ના કરવાના બધા કામ કર્યા છે, આને તો બરાબર સજા મળવાની છે નરકમાં. પેલા જે આ બે વચ્ચેનો જે વાર્તાલાપ છે ભાગવતમાં, અનેક પત્તાઓમાં સુંદર વાર્તાલાપ, બંને વચ્ચે ડિબેટ થાય છે, જબરદસ્ત ડિબેટ થાય છે. જેવી રીતે કોર્ટમાં દલીલોની મારામારી હોય ને એવી રીતે. અને છેવટે વિષ્ણુદૂતો કન્વિન્સ કરે છે કે આને છેલ્લે કૃષ્ણનું નામ લીધું છે, એટલા માટે એને તમે ટચ ન કરી શકો, યુ કાન્ટ ટચ ઇટ. અને પછી યમદૂતો હારીને ગુસ્સે થઈને જતા રહે છે. અને પણ આ જે અજામિલ છે એને પણ જે છે કે યમદૂતો, આજે વિષ્ણુદૂતો બહુ દર્શન નથી આપતા ને અદ્રશ્ય થઈ જાય છે. યમદૂતો પાછા જઈને યમરાજને કમ્પ્લેન કરે છે, આ શું કે તમે તો ફૂલ પાવરફુલ છો, અમારા મનમાં તમારાથી પાવરફુલ કોઈ નથી. તમે અમને ઓર્ડર કર્યો હતો કે પેલાને લઈ આવો અજામિલને, અને અમે ગયા એટલે ત્યાં આગળ પેલા કંઈક નારાયણના દૂત આવી ગયા અને અમને અહીંયા પાછા મોકલી દીધા. તમે અમને ખરેખર સમજાવો. અને ત્યારે યમરાજ સમજાવે છે. એ બી બહુ ડિટેલમાં ડિસ્ક્રિપ્શન આપેલું છે ભાગવતમમાં. યમરાજ કે છે એ આખું લિસ્ટ કે છે યમરાજ, કોને કોને તમારે ટચ નહીં કરવાના, કોણ કોણ તમને દેખાય તો નહીં કરવાના. ભગવાનનું નામ લે તો કે બહુ મોટી વાત છે. તુલસીની માળા ગળામાં પહેરી હોય તો ટચ નહીં કરવાનો, માથામાં તિલક કર્યું હોય વિષ્ણુનું તો ટચ નહીં કરવાનો. એક પોઈન્ટ કે છે જે યમરાજ છે એમના દૂતોને. આ બધાને તમારે ભલે આનું ગમે તેવું પાછળનું હોય, યુ શુડ નોટ ટચ. એટલે આખું કહે છે. અને પછી જે અજામિલ છે પાછો પોતાના શરીરમાં આવે છે. સેકન્ડ ચાન્સ કરીને પ્રભુપાદની એક પુસ્તક છે, સેકન્ડ ચાન્સ. એટલે એને બીજો મોકો મળે છે જીવવા માટે. અને પછી અજામિલને થાય છે કે હવે નાવ ઇનફ ઇઝ ઇનફ. સીધો હરિદ્વાર જાય છે અને અખંડ જપ ભગવાનના ચાલુ કરે છે. અને પછી ભગવાનના પાર્ષદો છે એમને વિમાનમાં લેવા આવે છે. એટલે મૃત્યુ વખતે શું યાદ આવે છે બહુ ઇમ્પોર્ટન્ટ છે. પહેલાના જમાનામાં ખબર છે નામ જે હોય બધા રામ, શંકર એવા બધા નામ હોય. કેમ નામ એવા લાગતા હતા? એ કઈ ગાડા હતા? નહીં. એ નામ જે હતા એ નામ બોલાવે તો એટલી વાર ભગવાન યાદ આવે. અને કદાચ ઇન કેસ અંતકાળે એ નામ બોલવાનું થાય તો માય ગોડ કેટલો ફાયદો થાય. પ્રેમ શંકર, ભાઈ શંકર, લાભ શંકર, ભરત નામ તો ઘણા બધાનું હોય, રાઈટ? રામ બી ઘણા બધાનું હોય. તો અને નામની પાછળ લાલ પણ લગાવતા હોય, લાલ, લાલો, એટલે એ રીતે કૃષ્ણ બી યાદ આવે. તો આ બધા નામની હવેના નામ કેવા હોય? ફેન્સી હોય, જરા એકદમ આકર્ષક, ધ્યાન ખેંચે એવા નામ હોય. પણ નામની પાછળ, નામ રાખવા પાછળનું આ રહસ્ય જ લુપ્ત થઈ ગયું છે. એટલે એ ટેકનોલોજી જે છે ને, જેને કહેવાય ને કે યુઝ ના થાય લોંગ ટાઈમ તો ટેકનોલોજી ઓબ્સોલિટ થઈ જાય. તો પરંપરામાં નષ્ટ થઈ ગયું જ્ઞાન. કૃષ્ણજીએ કીધું ને, એ કયો શ્લોક હતો બીજા અધ્યાયમાં કે આ પરંપરામાં આ જ્ઞાન નષ્ટ થઈ ગયું. યસ જિજ્ઞેશ પ્રભુ, હરે કૃષ્ણ. અથવા ચોથા અધ્યાયમાં છે ને, ચોથા અધ્યાયનો બીજો શ્લોક છે. સોરી, ચોથા અધ્યાયમાં. યસ, બોલો કયું છે? એવમ પરંપરા, એવમ પરંપરા પ્રાપ્તમ ઇમમ રાજર્ષયો વિદુ, રાઈટ? સકાલે ને મહતા, બરાબર? સકાલે ને મહતા યોગે નષ્ટ પરંતપ. નષ્ટ થઈ ગયું. એ પરંપરા આખી નષ્ટ થઈ ગઈ, રાઈટ? તો એવી રીતે આપણી આ નામ પાડવાની પરંપરા પણ નષ્ટ થઈ ગઈ. હવે એવું નામ આપણે રાખતા નથી કે જે વારંવાર બોલાય તો આપણો ફાયદો થાય. જેટલી વાર અજ્ઞાત સુકૃતિ જેને કહેવાય ને, આનું શું થયું? આને અજામિલને શું થયું? અજ્ઞાત સુકૃતિ. જોકે પૂર્વજન્મમાં ભક્ત હતો ભગવાનનો, પણ એને આ પોતાની એના ઉપર ઘટના બતાવીને આપણા બધાની આંખો ઉગાડી રાખી કે છેલ્લે શું થશે એ બતાવવા માટેની ઘટના છે. એટલે નામ જે છે એ આપણે એવા રાખીએ તો આપણને ચોક્કસ ને ચોક્કસ જ ફાયદો થાય. એટલે હરે કૃષ્ણ મહામંત્રનો આપણે જપ કરીએ છીએ. શું કામ કરીએ છીએ? રોજ જે આપણે વહેલા આવીએ છીએ. આજે તો ખરેખર મને આનંદ થયો કે અરાઉન્ડ 25 પીપલ તો હતા જ.
એટલે હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. આપણે રોજ કરીએ છીએ. આજે તો બધા અનમ્યુટ હતા, ઓડિયો ઓન લગભગ બધાનો, અને વિડીયો બી થોડા ઘણા લોકોએ ઓન રાખ્યો હતો. એ સાંભળીને કેટલો આનંદ આવે. અને એ આપણને ધીરે ધીરે આપણને અંતકાળે ચોક્કસ એનો ફાયદો મળે. 7 મિનિટ તો 7 મિનિટ કરી હોય રોજ કરી હોય તો એ શું કામ આપણને ફાયદો ના કરે. તો આ ભક્તિમય સેવાઓ ક્યારથી શરૂ કરવી જોઈએ? તો પ્રભુપાદનો દાખલો છે, 5 વર્ષે એમને રથયાત્રા કાઢી હતી, રાઈટ? તો જેટલી વહેલી તકી હોય, તમારા ઘરમાં જે બાળકો હોય ને એને આટલો તમે એટલીસ્ટ ફેસિલિટેટ કરો. કારણ કે તમે એને મનને વિકાસ કરવા માટે, એના શરીરને વિકાસ કરવા માટે, એની બુદ્ધિને વિકાસ કરવા માટે બધું જ કરતા હશો, અને કરે જ દરેક મા બાપ કે દરેક દાદા દાદી બધું પ્રયત્ન કરતા હોય. પણ તમે એના આત્માના વિકાસ માટે, એ આત્માનું જે અંદરનું પંખી છે એ ભૂખ્યું ના રહે, એની તમે જરૂર હેલ્પ કરો. એને જરૂર તમે ભગવાનની સાથે સંબંધ બાંધતા શીખવાડો. અને જરૂર તમે ભગવાનની પિક્ચર વાળી બુક, એ બધું વાંચી તો ન શકે, ભગવાનના ફોટા વાળી તમે બુક એને લઈ આપો, તો એ જોવે ધીમે ધીમે એનો પ્રેમ જાગે. તમે એને ભગવાનની કથા સંભળાવો તો પછી બીજી કથા સાંભળવામાં બહુ એ ના થાય. નહીં તો ગાડી ચલાવતા હોઈએ, ફિલ્મી ગીતો તો ચાલતા જ હોય, હિન્દી ફિલ્મના ગીત ચાલતા હોય કે ઇંગ્લિશ મૂવીના ગીત ચાલતા હોય, તો એ ચાલતા હોય તો શું કામ ભગવદ્ ગીતાના શ્લોક ના મૂકી શકો તમે, રાઈટ? કવિ પુરાણમ અનુશાસિતારમ અણોર અણિયામ અનુસ્મરેદ્ય સર્વસ્ય ધાતારમ અચિંત્ય રૂપમ આદિત્ય વર્ણમ તમસ્પરસ્તાત. આ શ્લોક આપણે લેવલ 2 માં વધારે ડિટેલમાં સમજાવીએ છીએ, પણ ભગવાન એવું કહે છે કે તમે કેવી રીતે મને સ્મરણ કરી શકો. હવે એને કીધું કે તમારે સ્મરણ કરવાનું, એન્ડ સુધી કરવાનું, રાઈટ? પણ કેવી રીતે કરી શકો તેના આઈડિયા જ આપ્યા છે અહીંયા, કે ભાઈ કવિ, મને કવિ સમજો. કવિ એટલે ભૂત ભવિષ્ય ને વર્તમાન. કવિ એટલે પેલા કવિ નહીં કવિતાઓ બનાવે, કવિ એટલે ભૂત ભવિષ્ય વર્તમાન, એ બધાની જેને જાણકારી હોય એને કવિ કહેવાય. પુરાણમ એટલે સૌથી પુરાના, બધું જ એમનામાંથી ઉત્પન્ન થયું છે. ગોવિંદમ આદિ પુરુષમ તમહમ ભજામી. તો એ રીતે યાદ કરવાનું. અનુશાસિતારમ, અનુશાસન એટલે ડિસિપ્લિન. ડિસિપ્લિન બધાને જે કંટ્રોલમાં રાખે છે એવા. તો એવા. પછી અણોર અણિયામ એટલે નાનામાં નાના, ઝીણામાં ઝીણા જે છે એવા છે. અનુસ્મરદ્ય સર્વસ્ય ધાતારમ એટલે બધું એમને ધારણ કરેલું છે. અચિંત્ય રૂપમ, એમનું રૂપ કેવું છે? અચિંત્ય છે. તો આદિત્ય વર્ણમ એકદમ તેજોમય પ્રકાશ વાળું છે. તસ્માત પરસ્તાત, બરાબર, ભૌતિક પ્રવૃત્તિ પર છે. આવું એમનું આ શામ સુંદર દ્વિભુજ મુરલીધર સ્વરૂપ છે. અત્યારે તમને દેખાય ને, વારંવાર આ સ્વરૂપને યાદ કરવાનું. ધીસ ઇઝ ધ બેસ્ટ, જેને કહેવાય કે બેસ્ટ પિક્ચર ઓફ ગોડ. ભગવાનનું સૌથી પ્રેમમય સ્વરૂપ છે. આ આપણે યાદ રાખવું જોઈએ. દ્વિભુજ મુરલીધર સ્વરૂપ. અનન્ય ચેતા સતતમ યો મામ સ્મરતિ નિત્યસ તસ્યા અહમ સુલભ પાર્થ નિત્યયુક્તસ્ય યોગિન. આમાં એક જ શબ્દ બહુ ઇમ્પોર્ટન્ટ છે, સુલભ. સુલભ એટલે શું? કે સરળ. કે આપણે ભગવાનને અનન્ય ભાવે સ્મરણ કરતા રહીએ તો આપણા માટે સરળ બની જાય. એટલે એમને સ્મરણ કરવાના આઈડિયા શોધી કાઢવાના. તમારે બીજું કશું કરવાની જરૂર નથી. પ્રભુપાદને કોઈએ પૂછ્યું કે કોઈને ભગવાનને આ રીતે કરવા હોય, કોઈને પેલી રીતે કરવા હોય, સૌથી સરળ શું છે? પ્રભુપાદ કે તારા ઉપર શું કામ કરે છે, જે તને ઇફેક્ટિવ શું લાગે છે, તું એ રીતે ભગવાનને યાદ કર, બરાબર? ભગવાને તો ઘણા બધા આઈડિયાઝ આપ્યા, આગલા શ્લોકમાં પણ આપ્યા. 9 ભક્તિના 9 આઈડિયાઝ છે, બરાબર? સ્મરણમ, કીર્તનમ, સ્મરણમ, પાદ સેવનમ, બધા આઈડિયાઝ છે. આપણને કયું અનુકૂળ લાગે છે એમાં કરીએ ને. આપણને સાંભળવું ગમે છે, આપણે સાંભળીએ. કીર્તન કરવું છે, કીર્તન કરીએ. પાદ સેવન કરવું છે, પાદ સેવન કરીએ. તો જે આપણે કરીએ તો એનાથી આપણને કેવા થઈ જાય? સુલભ. ઇટ ઇઝ ઇઝી. એવું નથી કે ભગવાનને યાદ કરવા મુશ્કેલ છે. મામ ઉપેત્ય પુનર્જન્મ દુઃખાલયમ અશાશ્વતમ નાપનુવંતી મહાત્માન સંસિદ્ધિમ પરમામ ગતિમ. ઓકે, પુસ્તકાલયમાં શું હોય? હરે કૃષ્ણ. પુસ્તકાલયમાં શું મળે? ચાલો પુસ્તકો, બરાબર. પછી રૂગણાલય એટલે શું, કોઈને ખબર છે? હોસ્પિટલ. આ તો રૂગણાલયમાં શું મળે તમને? ઓકે. પછી એવા બીજું આલય કોઈ તમને યાદ આવે છે? આલય લગાયેલો કોઈ શબ્દ યાદ આવે છે? વિદ્યાલયમાં શું મળે? શિક્ષા મળે. શિવાલયમાં કોણ મળે? શિવજી. પછી આલય, બીજા કોઈ આલય છે યાર? મંત્રાલયમાં કોણ મળે? મંત્રીઓ. કાર્યાલયમાં કોણ મળે? કાર્યકરો, કર્મચારીઓ.
કર્મચારીઓ, બરાબર છે. આવા બધા આલય બહુ બધા છે. મને ચેટ બોક્સમાં પણ ઘણા બધા આલય આયા છે. હિમાલય એમાં હિમ મળે, બરાબર ને, સ્નો. તો એવી રીતે ભગવાન કે છે આ દુનિયા કેવી છે, દુઃખાલયમ. તો દુઃખાલયમાં શું મળે? હરે કૃષ્ણ. દુઃખ અને ફક્ત દુઃખ. ફક્ત દુઃખ મળે. બહુ સરસ. કોણ બોલ્યું? દુઃખ અને ફક્ત. યસ, હરે કૃષ્ણ. બહુ સરસ. ફક્ત અને ફક્ત દુઃખ જ મળે. કારણ કે ભગવાને કીધું છે અહીંયા સુખને શોધવાની કોઈ મહેનત કરવાની જરૂર નથી. મળે તો કંઈક તમને ટેમ્પરરી પેલું આઈ વોશ જેવું મળે, ધાજવાના જળ જેવું. એ દેખાય કે હા બહુ મજા છે, બહુ શાંતિ છે, પણ ઇટ્સ વેરી ટેમ્પરરી. થોડાક ટાઈમમાં જ પાછું કન્વર્ટ થઈ જાય. એટલે આપણે જ્યાં છીએ કેવું છે? દુઃખાલયમ છે. અશાશ્વતમ. અશાશ્વતમ એટલે શું? હરે કૃષ્ણ. શાશ્વત એટલે શું? જે પરમેનન્ટ નથી એ વસ્તુ. પરમેનન્ટ. યસ. અમર. હા, મોના માતાજી બરાબર છે. અમર. દુઃખ અને અમર બરાબર. નાશ ના પામે તેવું. હા, નાશ ના પામે એવું. હરે કૃષ્ણ. ક્ષણિક નથી એવું. ક્ષણિક નથી એવું. તો અહીંયા આગળ અશાશ્વતમ એટલે જે કંઈ પણ હોય એ બધું કેવું હોય? તરત ચેન્જ થઈ જાય, બદલાઈ જાય. તો આ જગ્યાને ભગવાને પોતે સર્ટિફાય કરી છે. જેને જગ્યા બનાવીને એને જ લેબલ માર્યું છે, ઠપ્પો માર્યો છે કે આ દુઃખાલયમ છે, આ અશાશ્વતમ છે, બરાબર, ક્ષણિક છે. જેને બનાવ્યું છે, જે મેન્ટેન કરે છે, જે વિનાશ કરવાના છે, એ જ વ્યક્તિ એને બોર્ડ માર્યું છે કે આ દુઃખાલયમ છે, બરાબર. છતાંય આપણે અહીંયા આગળ ફર્સ્ટ ક્લાસ છે ટાઈપ કે આપણે અહીંયા આગળ મસ્ત સુખ ને મજા મારી. આપણે જ્યાં મેંગ્લોર છે ને, જ્યાં આગળથી આપણે આ કોર્સ ચાલે છે, ઇસ્કોન મંગલુરુ, તો ત્યાં આગળ હું થોડા ટાઈમ માટે હતો. તો એની હવે પેલી વ્હીકલમાં જઈએ ને, તો અમારી ઓર્ગેનાઇઝેશનનું વ્હીકલ હોય તો એ લોકો બાય ડિફોલ્ટ ત્યાંનું લોકલ રેડિયો મિર્ચી કે જે કંઈ પણ હોય કંઈ ચાલુ કરી દે. તો એમાં એવું આવે કે રેડિયો મિર્ચી મજા મારી એટલે કે મજા મળી ગઈ, એમ આમાં મજા મળે. તો એવી રીતે આપણે અહીંયા બધે મજા લેવાનો પ્રયત્ન કરીએ છીએ, પણ આ તો દુઃખાલયમ છે એવું ભગવાન પોતે જ કહી ગયા છે. આ બ્રહ્મ પૂર્ણાલોકા પુનરાવર્તિનો અર્જુન મામ ઉપેત્ય તું કૌંતેય પુનર્જન્મ ન વિદ્યતે. બોલો કેવું કહેવાય? અબ્રહ્મ પૂર્ણાલોકા એટલે કે બ્રહ્માના લોકથી માંડીને, બ્રહ્માનું લોક એટલે સત્યલોક, એટલે કોઈ બહુ તપ કરે ને તો એને સત્યલોકમાં જવા મળે. એની નીચેના બધા જ લોક જે છે એ બધા દુઃખના સ્થાન છે. કારણ કે ત્યાં જન્મ, મૃત્યુ, જરા ને વ્યાધિ એ તો બ્રહ્માનું પોતાનું થાય છે. હિરણ્યકશિપુએ તપ કરીને માગ્યું કે ભાઈ મારે નથી મરવું, તો એ પછી ત્યાં આગળ બ્રહ્માએ કીધું કે ભાઈ હું જ મરવાનો છું, તને ક્યાંથી તપ આપીશું, તને વરદાન આપી શકું કે તું અમર થઈ જા. તો આ બધા જ લોકો જે છે એ વિનાશ થાય છે. અનટિલ એન્ડ અનલેસ આપણે ભગવાનના ધામમાં ના જઈએ, ગોલોક વૃંદાવન ધામમાં, ત્યાં લગી જન્મ, મૃત્યુ, જરા, વ્યાધિનું ચક્ર ચાલુ છે. ખુદ બ્રહ્માજી જુઓ ધ્યાન કરે છે, શિવજી છે સંકર્ષણ રૂપનું ધ્યાન કરે છે કે નહીં કરતા? આટલા મોટા દેવી દેવતાઓ કરે છે, અને આપણે કહીએ હું ના કરું તો ચાલે? વેદે સુયજ્ઞે સુ તપસ્તુ ચૈવ દાને સુયત પુણ્ય ફલમ પ્રદિષ્ટમ અથ્યેતિ તત્ સર્વમ ઇદમ વિદિત્વા યોગી પરમ સ્થાનમ ઉપૈતિ ચાદ્યમ. નીલા માતાજી તમારો હેન્ડ રેસ થયા કરે છે, કઈ કામ નથી ને? હરે કૃષ્ણ. ઓકે, જે મનુષ્ય ભક્તિમય સેવાનો માર્ગ સ્વીકારે છે, એટલે જુઓ અહીંયા ગેરંટી આપી છે ભગવાને. તમને એવું લાગે કે હું આનું ભક્તિ કરું છું અને મારે તપ કરવાનું રહી જાય છે, મારે યજ્ઞ કરવાના રહી જાય છે, મારે દાન નથી થતું, મારો બધો સમય સંપત્તિ બધું આ સેવામાં જતું રહે છે, પણ ભગવાન અહીંયા ગેરંટી આપે છે. વેદે શું એટલે વેદોને વાંચવાનું ફળ, યજ્ઞે શું યજ્ઞ કરવાનું ફળ, તપે શું તપ કરવાનું ફળ, આ બધું ફળ છે. દાને શું દાન કરવાનું ફળ, આ બધું જ યત પુણ્ય ફલમ પ્રદિષ્ટમ અથેતિ તત્ સર્વમ ઇદમ વિદિત્વા યોગી પરમ સ્થાનમ ઉપૈતિ ચાદ્યમ. એટલે મારી ભક્તિ કરવાથી, અહીંયા પ્રભુપાદનો ફોટો કેમ લગાવ્યો છે? એટલા માટે લગાવ્યો છે કે એ કહે છે કે એમને બધા જ જે કહે છે કે આ બધા જનું ફળ જે છે એ ખાલી મારી ભક્તિ કરવા માટેથી. અને ભક્તિ એટલે ખાલી આપણે કરીએ એવું નહીં. જો ભક્તિના બે પ્રકાર હોય, પ્રભુપાદ સમજાવે, ભજનાનંદી ને ગોષ્ઠાનંદી. ભજનાનંદી જે હોય એ લોકો કેવા હોય કે એ હંમેશા એ પણ ભગવાનનું નામ લે, પણ એમને એમ કે ભાઈ મારે દુનિયાની ખટપટ નહીં જોઈતી, હું તો છે ને એવી કોઈ જગ્યાએ જઈ અથવા મારા ઘરના ખૂણામાં બેને હું ખાલી ભગવાનનું નામ લીધા કરું, એ ભજનાનંદી કહેવાય. એટલે એને પોતાનું એ બી ઓકે છે, ચલો ભગવાનનું નામ તો લે છે. પણ નેક્સ્ટ છે ગોષ્ઠાનંદી. એ ભગવાનને બહુ પસંદ છે. 18મા અધ્યાયમાં કહે છે ગોષ્ઠાનંદી એટલે શું કે બીજાને બી પકડી લાવે. અરે ભાઈ આવા, ઓકે તને ખબર નથી આપણે આ દુનિયામાં હું કામ આવ્યા છીએ એમ કરીને લઈ આવે,
અને પછી એને પણ એ કરતા ધીમે ધીમે શીખવાડી દે. તો એ ગોષ્ઠાનંદી પ્રભુપાદ કે એવા ભગવાનને બહુ પસંદ છે. એમાં રિસ્ક છે, કારણ કે તમારે દુનિયાની વચ્ચે જવું પડે, બરાબર, માયાની વચ્ચે જવું પડે, એની કોઈની હારે વાતચીત કરવી પડે, એ તમને કંઈક બે ખરી ખોટી ભલી સંભળાવી બી દે, એ સાંભળવાની બી તૈયારી રાખવી પડે, બરાબર. છતાંય પણ તમે જાઓ. દાખલા તરીકે અહીંયા આગળ છે, તમારામાંના મોટા ભાગના એવી રીતે આવ્યા હશો કે તમને બીજા કોઈએ કીધું હશે, રાઈટ? તો એ ભાઈનું બી ફાયદો થઈ ગયો. એમનો તો અજ્ઞાત સુકૃતિ ને જ્ઞાત સુકૃતિ થઈ ગઈ એમની, કે ભાઈ એને તમને કીધું. અહીંયા આરતી માતાજી છે, દર વખતે કેટલા બધાને લઈ આવે. જિજ્ઞેશ પ્રભુ જે છે એમના હોસ્પિટલમાં કેટલાય બધા હોય, એમને એ લઈ આવે. કે આજે શું છે કે કોઈને તમે તમારી કોઈ પણ પ્રેમથી, તમારાથી ઓળખાણથી, તમારી ઇન્ફ્લુઅન્સથી તમે એને લાવો તો ભગવાનને બહુ પસંદ છે. 18મા અધ્યાયમાં ભગવાન કહે છે. તો અહીંયા આગળ જે કહે છે એને લાવશો તો એને શું ફાયદો થશે કે તપ, યજ્ઞ, દાન કંઈ પણ એનું નહીં કરે, પણ ભગવાનની ભક્તિ કરશે તો એનું ભલું થઈ જશે. એટલે એ જે પોઈન્ટ છે અહીંયા જાણવાનો છે. અને ભગવાનના ધામમાં જો જવા મળે અને તમારા થકી જો બીજા કોઈને પણ જવા મળે તો પછી જેને કહેવાય કે અદ્ભુત, એનાથી ઉત્તમ કશું નથી. ભગવાનના ધામમાં કેવું છે, બધું શાશ્વત છે. અહીંયા દેખાય છે એકદમ આનંદ અને આનંદ જ છે. એટલે આ જે છે આ છેલ્લું લેસન છે કે એલેક્ઝાન્ડર જે હતો આખી દુનિયા જીતી આવ્યો અને એને આખી દુનિયા નાની પડતી હતી કે ભાઈ દુનિયા મારા જીતવા માટે નાની છે, હું તો મારું ચાલે તો હું ચંદ્ર ઉપર જઈને જીતી આવું. પણ પછી અલ્ટિમેટલી તો એને એક આટલી જેને કહેવાય કે 5x1.5 જે કેબિનમાં શું કહેવાય એમાં એને દફનાવવો પડ્યો, રાઈટ? એને કીધું હતું કે મારા 2 હાથ જે છે તમે ખુલ્લા રાખજો, જેથી બધા જોઈ શકે કે હું દુનિયામાં કશું લઈને ગયો નથી. એટલે આપણે ખાલી હાથે આવ્યા છીએ, ખાલી હાથે આપણે છોડીને જવાનું છે. આપણે હરિનું નામ લઈશું, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. તો આપણે જે છે આપણે આપણા જે શાશ્વત સખા છે ભગવાન, એમની પાસે એમના ધામમાં જઈ શકશું. તો એ સાથે આજનો અધ્યાય જે છે પૂર્ણ થાય છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. પ્રભુજી, તમે હમણાં કીધું ને કે આપણે ખાલી હાથે આવ્યા છે ને ખાલી હાથે જવાના છીએ, તો આપણે કર્મ તો આપણા સાથે લઈને જવાનું છે ને, એટલે સારા કર્મ કરવાના ને. યસ, સારા કર્મોમાં સારામાં સારું કર્મ એક જ છે, યજ્ઞ, દાન ને તપ બધાનું નહીં કરો તો ચાલશે. પ્રભુ સ્મરણ. પ્રભુ સ્મરણ. પ્રભુ સ્મરણ. પ્રભુ સ્મરણ. એટલે એ કર્મ સાથે આવે છે, ઘાત બધું ખાલી નથી જતા, હાથમાં કર્મ લઈને જઈએ છીએ. હા, એટલે ખાલી એટલે અહીંયાની સંપત્તિ લઈને ના જઈએ. તમારો સંપત્તિ નહીં, અહીંની સંપત્તિ નહીં લઈ જઈએ. અહીંયા મારી પ્રોપર્ટી છે અને અહીંયા મારું બેંક સંપત્તિ કાંઈ નહીં. એ તો બધું અહીંયા જ રહી જવાનું છે. એલેક્ઝાન્ડરે તો આખું વિશ્વ જીતી લીધું, તોય મૂકીને ગયો બિચારો. અચ્છા, તમને બધાને વિનંતી પણ કરેલી અને કાલે દિશા માતાજીએ સમજાવેલું બી ખરું. પેલી ક્વિઝમાં હું એગ્રી કરું છું, થોડો ઘણો કંઈક ડિફિકલ્ટી હોય પણ પ્લીઝ ક્વિઝ ભરો, કારણ કે ક્વિઝ બહુ મહેનત કરીને બનાવેલી છે અને આપણું સરસ રિવિઝન થઈ જાય એના માટેની બનાવેલી છે. એના બહાને તમે પેલો અધ્યાય ખોલીને વાંચશો બી ખરા. એટલે પ્લીઝ